वंदे देव उमापतिम शुरगुरुम वंदे जगत कारणम वंदे पन्नक भूषणम मृगधरम वंदे पशुनामपति वंदे सूर्यशशांक वह्निनयनम वंदे मुकुंद प्रियम वंदे भक्तजनाश्रयम च वरदम वंदे शिवम शंकरम। परिचय से देवो ने मंदिर में मारो ने मस्जिद में खुदा ओळखे छे। नथी मारु व्यक्तित्व कोई थी छानू, तमारा प्रतापे ज बधा ओळखे छे। आओ विद्यार्थी मित्रों, आपणे एक्जामनु RRR 4 એટલે કે રણ મેદાનમાં રિવિઝનનું રમખાણ, ચાલો થોડું રિવિઝન કરી લઈએ સંસ્કૃત વિષયનું। આપની કાલે પરીક્ષા છે તો વ્યાકરણ વિભાગ એટલે કે ધોરણ 10ના પેપરની અંદર આવતો સી વિભાગને અત્રે આ વિડીયોની અંદર આવરી લેવામાં આવ્યો છે। ગ્રામરના 20 માર્ક, એ 20 માર્ક આ વિડીયોની અંદર કવરઅપ કરી લેવામાં આવ્યા છે। તો આવો આપણે સૌ અભ્યાસ કરીએ। હું ભાર્ગવ રાવલ આપ સૌનું આ વિડીયોમાં સ્વાગત કરું છું। સૌ પ્રથમ આપણે શીખશું વર્તમાન કાળના પ્રત્યયો। વર્તમાન કાળની અંદર મુખ્ય બે પ્રકારો આવેલા છે। પરસ્મય પદ અને આત્મને પદ, બરાબર। તો પરસ્મય પદના પ્રત્યયો ક્યાં છે? મી વહ મ સી થ થ તી તહ અંતિ, અને આત્મને પદના ઈ વહે મહે તે ઇથે દ્વે તે ઇતે અંતે। ઉત્તમ પુરુષ, મધ્યમ પુરુષ, અન્ય પુરુષ, ઉત્તમ પુરુષ, મધ્યમ પુરુષ અને અન્ય પુરુષ, પરસ્મય પદ, આત્મને પદ। તો ભાઈ, તમને આ વર્તમાન કાળ બોર્ડની અંદર આ 99 શબ્દો પૂછાવવાના છે, એટલે આ 99 શબ્દો પાકા કરી લેવા, બરાબર। વર્તમાન કાળ આખો પૂછાઈ શકે છે 1 માર્કમાં। વર્તમાન કાળના કેટલા માર્ક છે? 1 માર્ક। ત્યાર પછી આવે છે ભૂતકાળ, બરાબર। ભૂતકાળના પ્રત્યયો શું છે? અમ વ મ ત તમ ત ત તામ અન ઈ વહી મહી વિસર્ગ ઇથામ ધ્વમ ત ઇતામ અંત। હવે આપણે અભ્યાસ કરીએ તો એની અંદર પઠ ધાતુ લઈ લઈએ। કયો ધાતુ? પઠ। તો વર્તમાન કાળની અંદરના મી વહ મહ જેવા પ્રત્યયો આપણે લગાવીએ તો, બરાબર, તો ઉત્તમ પુરુષની અંદર હંમેશા એ ધ્યાન રાખવાનું કે આકાર લાગશે, રૂપ બનશે પઠા, પઠામી, પઠાવહ અને પઠા મહ, બરાબર। ધાતુની પાછળ હંમેશા પ્રત્યયો લાગશે। તમને બોર્ડની અંદર 3 વિકલ્પો આપેલા હશે, એની અંદર હંમેશા પાછળ રહેલા પ્રત્યયોને જ જોવાના, કે ભાઈ પાછળ મી વહ મહ તી થ થ તી તહ અંતિ જેવા પ્રત્યય લાગ્યા છે તો એ વર્તમાન કાળ છે। ઈ વહે મહે સે ઇથે દ્વે તે ઇતે અંતે જેવા પ્રત્યય લાગ્યા છે તો એ વર્તમાન કાળ આત્મને પદ છે। એવી જ રીતે ભૂતકાળની અંદર અમ વ મ સ તમ ત ત તામ અન ઈ વહી મહી વિસર્ગ ઇથામ ધ્વમ, હવે જે જગ્યાએ ઈકાર લાગેલો હશે એ જગ્યાએ શું થઈ જશે? એકાર થઈ જશે, બરાબર। જેટલી જગ્યાએ પણ ઈકાર આવશે એ બધી જગ્યાએ શું થઈ જશે? એકાર થઈ જશે। અને ભવિષ્યકાળ, તો ભાઈ ભવિષ્યકાળ અને વર્તમાન કાળ આ બંને સરખા છે, ખાલી આગળ છે ભવિષ્યકાળની અંદર આગળ શિય પ્રત્યય લાગે, બાકી જુઓ પાછળે જુઓ બધા રૂપો સેમ છે, મી વહ મહ તી થ થ તી તહ અને અંતિ। પણ જે જગ્યાએ ભવિષ્યકાળનું રૂપ ટીક કરવાનું કીધું હોય, એમ કીધું હોય કે અધો દત્તેભ્ય ક્રિયાપદેભ્ય ભવિષ્યકાલસ્ય,
विकल्पम चित्वा लिखो तो भाई भविष्य काल, तो भविष्य काल नी अंदर बधी जगह शिय प्रत्यय लागे, कि परस्मै पद होय तो ही भले અને આત્મને પદ હોય તો પણ ભલે, જે જગ્યાએ શિય પ્રત્યય દેખાય એનું નામ ભવિષ્ય કાળ, બરાબર? અને જે જગ્યાએ શિય પ્રત્યય ન હોય અને મી વહ મ સી થ થ તી તહ અંતિ, બરાબર, ઈ વહે મહે સે થે દ્વે તે તે અંતે જેવા પ્રત્યયો લાગેલા હોય એને વર્તમાન કાળ કહેવાશે. અને અમ વ મ સતમ ત તતામ અન ઈ વહી મહી વિસર્ગ ઇથામ ધ્વમ ત ઇતામ અંત અંત જેવા પ્રત્યયો લાગેલા હશે તે ભૂતકાળ કહેવાશે. બરાબર વિદ્યાર્થી મિત્રો, હવે આપણે બોર્ડની આ જો આ ત્રણે ત્રણ છે ને, વર્તમાન કાળ, ભવિષ્ય કાળ અને ભૂતકાળ, આ ત્રણે ત્રણ પૂછાવવાના છે. એટલે આ ત્રણે ત્રણની અંદરથી એક એક માર્કનું તમને પૂછી શકે, બરાબર? ને આ ધાતુઓનો તમે નવમા ધોરણની અંદર જ અભ્યાસ કરી ગયા છો, તમારા માટે આવા કઈ નવું નથી, બરાબર? હવે આપણે ધોરણ 10ની અંદર આવતા લકારો, તો કે ધોરણ 10ની અંદર તમારે બે ક્રિયાપદો આવે છે, એક વિધ્યર્થક અને બીજું આત્મને પદ. તો ભાઈ આત્મને પદની અને વિધ્યર્થક એના પ્રકારો કયા છે અને કેવી રીતે એ ઉપયોગમાં આવે એનો આપણે અભ્યાસ કરીએ. આ ખબર પડી ગઈ? વર્તમાન કાળ તો કે એની અંદરથી એક માર્કનું પૂછશે, ભૂતકાળ તો કે એની અંદરથી એક માર્કનું પૂછશે, અને ભવિષ્ય કાળ તો કે એની અંદરથી એક માર્કનું પૂછશે. તો એના માટે 9 તેરીને 27, બરાબર, આ બધા શબ્દો 27 એ 27 શબ્દો તમને આવડતા હોવા જોઈએ. તો અહીંયા તમારા 3 માર્ક, બરાબર, કેટલા માર્ક? 3 માર્ક, 3 માર્ક અહીંયા તમને રોકડા મળી જશે. ત્યાર પછી છે આજ્ઞાર્થ. આજ્ઞાર્થ તો ભાઈ આજ્ઞાર્થનો પ્રયોગ 3 જગ્યાના વાક્યોમાં થાય છે. પેલું તો કે આજ્ઞા આપવા માટે, બીજું તો કે પ્રાર્થના માટે, અને ત્રીજું આશીર્વાદ માટે, બરાબર? 3 જગ્યાએ આજ્ઞાર્થ લકારનો પ્રયોગ થાય. આજ્ઞાર્થના પ્રત્યયો કયા છે? આની, આવ, આમ, હિ, તમ, ત, તુ, તામ, અંતુ, એ, આવહે, આમહે, સ્વ, ઇથામ, ધ્વમ, તામ, ઇતામ, અંતામ. તો એવી જ રીતે જેમ આગળના વિડીયોની અંદર આપણે કીધું હતું કે ભાઈ જેટલી જગ્યાએ ઉત્તમ પુરુષ આવશે એની જગ્યાએ શું થશે? તો કે આકાર લાગશે. ઉત્તમ પુરુષની અંદર આકાર લાગશે. અને આત્મને પદ પ્રત્યયોની અંદર જેટલી જગ્યાએ ઈકાર લાગેલો હશે, બરાબર, જેટલી જગ્યાએ ઈકાર લાગેલો હશે એ બધી જગ્યાએ શું થઈ જશે? એકાર થઈ જશે. જેટલી જગ્યાએ ઈકાર લાગેલો હશે એટલી જગ્યાએ એકાર થઈ જશે. તો પઠ ધાતુ હશે, બરાબર, તો એમાં રૂપ શું બનશે? અહીંયા ઉત્તમ પુરુષમાં પઠાની, પઠાવ, પઠામ, પઠ, હિ બોલવાનો નથી ભાઈ, બરાબર, પઠ હિ તો એવું રૂપ જ ના બને. મધ્યમ પુરુષમાં તો કે ધાતુનો ધાતુ એમનમ, બરાબર, પઠ, પઠતમ, પઠત, પઠતુ, પઠતામ અને પઠંતુ. એકાર આવ્યો આત્મને પદની અંદર તો રૂપ શું બનશે? પઠે, પઠાવહે, પઠામહે, પઠસ્વ, પઠેથામ, પઠધ્વમ, પઠતામ, પઠેતામ અને પઠનતામ. એવી જ રીતે વિદ્યર્થક, આ જે આજ્ઞાર્થક આપણે આગળ ભણી ગયા એની અંદરથી પણ એક માર્કનું પૂછશે. અને એ એક માર્કની અંદર તો કે માત્ર ને માત્ર અન્ય પુરુષ જ પૂછવાના છે, બરાબર. તો આખો આજ્ઞાર્થ પાકો કરવાની જરૂર નથી. માત્ર ને માત્ર અન્ય પુરુષ, તુ તામ અંતુ અને તામ ઈતામ અંતામ, જો એટલી વસ્તુ આવડી જાય તો તરત જ ભાઈ એક માર્ક મળી જશે, બરાબર. હવે આપણે વિદ્યર્થક ધાતુનો અભ્યાસ કરીએ. વિદ્યર્થકના પ્રત્યયો છે ઇયમ, ઇવ, ઇમ, ઈ, ઈતમ, ઈત,
ઈત ઈતામ ઈયુ આત્મનેપદના પ્રત્યયો છે ઈય ઈવહી ઈમહી ઈથાહ ઈયાથામ ઈધ્વમ ઈત ઈયાતામ અને ઈરન તો વિદ્યર્થક અને આજ્ઞાર્થક આ બંને ધાતુઓની અંદરથી અન્ય પુરુષ આ અન્ય પુરુષ તમને આવડતો હોવો જોઈએ બરાબર આ અન્ય પુરુષ તો આની અંદર આપણે પટ ધાતુનો પ્રયોગ કરીએ તો રૂપ શું બને પઠે તો ઈકાર છે એટલે બધી જગ્યાએ શું થઈ જશે એકાર થઈ જશે પઠે તો પઠે તામ પઠે યુહુ પઠેત પઠે ઈયા પઠેયાતામ અને પઠેરન બંને ધાતુઓની અંદરથી આજ્ઞાર્થ અને વિદ્યાર્થ બંને ધાતુઓની અંદરથી માત્ર ને માત્ર અન્ય પુરુષ જ પૂછવાના છે તો આ બંને ધાતુના સુપાકા કરવાના છે અન્ય પુરુષ અને વર્તમાન કાળ ભૂતકાળ અને ભવિષ્યકાળ આ ત્રણે ત્રણ ધાતુ આખે આખા પાકા કરવાના છે બરાબર હવે આપણે એ ધાતુઓ વિશે થોડોક વધુ અભ્યાસ કરી લઈએ ઠીક છે કયો જોઈ વિદ્યાર્થી મિત્રો અધોદત્તેભ્ય ક્રિયાપદેભ્ય આજ્ઞાર્થ અન્ય પુરુષ દ્વિવચન રૂપમ ચિત્વા લિખત બરાબર ઓપ્શન આપું છું તમને ઝડપથી જવાબ આપો કોમેન્ટ બોક્સમાં શું જવાબ આવતો હશે અધોદત્તેભ્ય ક્રિયાપદેભ્ય આજ્ઞાર્થ આજ્ઞાર્થ આજ્ઞાર્થના પ્રત્યયો ક્યાં ક્યાં છે તમને ખબર હોવી જોઈએ એમાં માત્ર ને માત્ર કયો પુરુષ તો કે અન્ય પુરુષ એટલે કે છેલ્લો પુરુષ અને એનું કેટલામું વચન તો કે દ્વિવચન ઝડપથી વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ બોક્સમાં જવાબ આપો શું જવાબ આવતો હોવો જોઈએ ઓકે ઓકે ખૂબ સરસ ખૂબ સરસ ચાલો આપણે જોઈએ શું જવાબ આવવો જોઈએ ભાઈ પ્રશ્ન શું છે અધોદત્તેભ્ય ક્રિયાપદેભ્ય આજ્ઞાર્થ એટલે કે ભાઈ આ આજ્ઞાર્થના રૂપો છે એ આજ્ઞાર્થની અંદર અન્ય પુરુષ તો ભાઈ આ રહ્યું અન્ય પુરુષ એનું કેટલામું વચન તો કે દ્વિવચન તો દ્વિવચન તામ અને ઈયા તામ એટલે કે ઈકારની જગ્યાએ શું થઈ જશે એકાર થઈ જશે ભાઈ તામ અને તામ બે જગ્યાએ સરખું જ છે પણ શું લાગશે આગળ તો કે એકાર લાગતો હોવો જોઈએ જો અન્ય પુરુષનું રૂપ છે આમાં ક્યાંય તામ કેટલી જગ્યાએ છે તો કે એક જ જગ્યાએ છે વિદ્ય તામ માત્ર પાછળના અક્ષરો જ જોવાના બરાબર જ્યારે પણ ધાતુઓનો જે પ્રશ્ન હોય એની અંદર શું જોવાનું તો કે માત્ર પાછળના શબ્દ લિખંતું થશે નહીં થાય કેમ તો કે બહુવચન છે ભાઈ બરાબર વિદ્યંતું કે બહુવચન છે આપણને કયું પૂછ્યું છે તો કે દ્વિવચન તો દ્વિવચનના પ્રત્યયો શું છે તામ અને ઈતામ તો વિદ્યંતામ ક્લિયર બરાબર વિદ્યાર્થી મિત્રો સરસ ખૂબ સરસ ચાલો આગળ વધીએ એવો જ બીજો સુંદર મજાનો પ્રશ્ન અધોદત્તેભ્ય ક્રિયાપદેભ્ય વિદ્યાર્થ અન્ય પુરુષ એક વચન ચાલો જવાબ આપો જોઈએ કયા જવાબ આવશે વિદ્યાર્થના પૂછ્યા છો આજ્ઞાર્થના નથી પૂછ્યા આજ્ઞાર્થ આપણે આગળ ભણી ગયા માત્ર એ જ યાદ રાખવાનું જવાબ આપતી વખતે ભાઈ ધાતુ કયો પૂછ્યો છે તો કે વિદ્યાર્થ ત્યાર પછી જોવાનું કે એનું કેટલામો પુરુષ પૂછ્યો છે તો ભાઈ વિદ્યાર્થ ને આજ્ઞાર્થ એ બંનેના ખાલી અન્ય પુરુષ જ પૂછવાના છે પછી જોવાનું કે વચન તો કે એક વચન તો એક વચન ની અંદર રૂપમ ચિત્વા લિખત નીચેના માંથી કયું રૂપ આવશે ઝડપથી કોમેન્ટ બોક્સમાં જવાબ આપો વિદ્યાર્થી મિત્રો ઓકે ઓકે ચાલો જોઈએ આપણે જવાબ શું આવતો હશે વિદ્યાર્થ અન્ય પુરુષ એક વચન તો વિદ્યાર્થ અન્ય પુરુષ એક વચન ઈત અને ઈત બંને સરખું જ છે બરાબર ઈકારની જગ્યાએ શું થઈ જશે એકાર એકાર કઈ જગ્યાએ છે તો કે અહીંયા એક જ જગ્યાએ છે
धातु पछी धातु में लागेलो एकार कई जगह है तो एक जगह बराबर सॉरी सॉरी बे जगह है बे जगह है ना बराबर। तो धातु नी अंदर एकार लागेलो जोई ने कोई बी टिक ना करी देव बराबर। पाछळना प्रत्ययो पण जोवाना छे तो के कयो पुरुष छे अन्य पुरुष पूछ्यो छे भाई बराबर। तो अन्य पुरुष में कया कयो प्रत्यय आवशे छेले मात्र ने मात्र तो केमा लागेलो छे लभे तो बराबर। लभे यातम आवशे नहीं यातम केमा आवशे तो के द्विवचन पूछू होय तो बराबर एक वचन नी अंदर आवशे नहीं। चलो एवट पाछो बीजो एक प्रश्न अधोदत्तेभ्यः क्रियापदेभ्यः वर्तमान काल पूछो छे मित्रों। वर्तमान काल तमने खबर ज छे कि वर्तमान काल ना प्रत्ययो क्या क्या छे बराबर ने। चलो जवाब आपो जोई शू जवाब आवशे लिखे लिखन्ते लिखद्वे के लिखामहे। तो भाई आनी अंदर ती तह अंति सी थ मी वह म जेवा प्रत्ययो छे ज नहीं छता ए वर्तमान कालना रूपो छे। तो तमारे शुं ध्यान रखवानुं छे कि भाई आ वर्तमान काल केनो छे तो के परस्मै पदनो नथी। केनो छे आत्मने पदनो पूछ्यो छे बराबर ने। तो ए आत्मने पदना रूपो कया छे जवाब आपो ઝડપથી કોમેન્ટ બોક્સ માં વિદ્યાર્થી મિત્રો। ચાલો જોઈએ આપણે શું જવાબ આવતો હશે ભાઈ। પરસ્મૈ પદ ના મી વહ મ સી થ થ તી તહ અંતિ જેવા રૂપો છે આમાં ક્યાંય? કે ક્યાંય નથી આન્સર ઓપ્શન ની અંદર ક્યાંય એવા જવાબો નથી એટલે આની અંદર થી આવશે નહીં। તો હવે કેના જોવાના તો કે આત્મને પદ ના આત્મને પદની અંદર થી પણ કયો પુરુષ પૂછ્યો છે તો કે માત્ર અન્ય પુરુષ। અન્ય પુરુષની અંદર એ કયું વચન છે તો કે બહુવચન। તો અંતે એવા પ્રત્યયો ક્યાં છે ભાઈ? આર યુ બરાબર। તો જવાબ શું આવશે? બી હે ને એકદમ સરળ। માત્ર માત્ર ને માત્ર પેલા જોવાનું કે કયો કાળ પૂછ્યો છે। કાળ ખબર પડી ગઈ હા વર્તમાન કાળ। વર્તમાન કાળ નો પ્રત્યય શું છે તો મી વહ મ સી થ થ તી તહ અંતિ। આત્મને પદની અંદર એવા કયા પ્રત્યયો છે તો કે ઈ વહે મહે સે ઇથે દ્વે તે ઇતે અંતે બરાબર। હવે સૌથી છેલ્લે જોવાનું ભાઈ છેલ્લા પ્રત્યયો તે ઇતે અંતે કઈ જગ્યાએ છે તો કે તે ઇતે અંતે। બહુવચન પૂછ્યું છે તો જવાબ શું આવશે? છેલ્લે અંતે જેવા પ્રત્યયો લાગશે સ્વર નીકળી જશે બરાબર નો અડધો અને તે। તો બી ઓપ્શન સાચો છે। ચાલો હજી એક પ્રશ્ન। હા અધોદત્તેભ્યઃ ક્રિયાપદેભ્યઃ અધોદત્તેભ્યઃ ક્રિયાપદેભ્યઃ ભવિષ્યકાલ ભાઈ ભવિષ્યકાળનો પ્રશ્ન પૂછ્યો છે અહીંયા બરાબર। પેલા વર્તમાન કાળનો પૂછ્યો પછી તો કે ભાઈ આજ્ઞાર્થનો પૂછી લીધો વિદ્યાર્થનો પૂછી લીધો હવે આવ્યો છે તો કે ભવિષ્યકાળ। ભવિષ્યકાળની અંદર કયો પુરુષ પૂછ્યો છે? મધ્યમ પુરુષ। અને કયું વચન? તો કે દ્વિવચનસ્ય રૂપમ ચિત્વા લિખત ભાઈ। મધ્યમ પુરુષ એટલે કે વચ્ચેના પુરુષનું દ્વિવચન લખવાનું છે। આપો જોઈ જવાબ કયો જવાબ આવશે? ઝડપથી ઝડપથી જવાબ આપો વિદ્યાર્થી મિત્રો શું જવાબ આવતો હશે? ખાલી ભવિષ્યકાળની અંદર તો કે આગળ સ્યો પ્રત્યય લાગે બાકી વર્તમાન કાળના રૂપો જ છે પાછળ તી ત અંતિ સી થ થ ને મી વહ મહ વાળા। હવે એની અંદરથી દ્વિવચનનું રૂપ તમારે જોવાનું છે। ચાલો આપણે જોઈએ શું જવાબ આવતો હોવો જોઈએ। કયું વચન? તો કે દ્વિવચન બરાબર। દ્વિવચન ની અંદર કયો પુરુષ? તો કે મધ્યમ પુરુષ। મધ્યમ પુરુષ ની અંદર દ્વિવચન તો જવાબ શું આવે? શ્ય થ અથવા સિયે થે બરાબર। તો સિયે થે ક્યાંય છે પાછળ? એકાર વાળું વાક્ય છે ભાઈ ધાતુની પાછળ એકાર ક્યાંય લાગેલો નથી તો શું લાગવું જોઈએ? તો કે થ તો સ્ય થ લાગેલું એક જ રૂપ છે યતિ યતઃ ય થ
द्विवचन मध्यम पुरुष द्विवचन बराबर आ गया जवाब मध्यम पुरुष द्विवचन और भविष्य काल जवाब शू हे ती। खूब सरस विद्यार्थी मित्रों, चलो हजी एक प्रश्न अपने एवं जोईए तो अधो दत्तेभ्य क्रियापदेभ्य वर्तमान काल से अन्य पुरुष से एक वचनम रूपम चित्वा लिखत। हवे आपणे वर्तमान काल जोवानो छे, वर्तमान काल नु कयु पुरुष तो के अन्य पुरुष, अन्य पुरुष नु केटलामुं वचन तो के एक वचन। चलो विद्यार्थी मित्रों जवाब आपो, शुं जवाब आवतो हशे कमेंट बॉक्स में झड़पथी झड़पथी। चलो जोईए आपणे सौथी पहला जवाब कोण आपे छे। हाँ खूब सरस खूब सरस, चलो चलो आपणे जोईए कयो जवाब आवतो होवो जोईए। वर्तमान काळनी अंदर कयो पुरुष पूछ्यो छे तो के अन्य पुरुष, तो भाई आर्यो अन्य पुरुष, अन्य पुरुषनी अंदर केटलामुं वचन तो के एक वचन। का तो ती आवतुं होवुं जोईए का तो ते आवतुं होवुं जोईए, तो ती केमां आवे छे तो के लभती, बराबर लभती। क्लियर, समझाणुं? वर्तमान काल अन्य पुरुष एक वचन रूप शू बन से लभती। चलो हजी एक प्रश्न, अधोदत्तेभ्य क्रियापदेभ्य विद्यर्थ अन्य पुरुष, भाई विद्यर्थ धातु नु अन्य पुरुष अने एनी अंदर पण एक ज वचन, विद्यर्थ ना प्रत्यय शू छे? चलो झड़पथी याद करो અને જવાબ આપો એ બી સી ડી, કયો જવાબ આવશે? લભેત, લભેયાતામ, લભેરન અને લભ, તો અન્ય પુરુષ એક વચન, બરાબર અન્ય પુરુષ એક વચન કયું થાય? ચાલો જોઈએ આપણે, અન્ય પુરુષ એક વચન ઈત, ઈત બરાબર, છેલ્લે શું આવતો, છેલ્લે શું આવશે? તો આવશે, છેલ્લે શું આવશે? તો છેલ્લે તો આવતો હોય એવું કેટલા રૂપ છે? તો ભાઈ એક જ રૂપ છે, ધાતુની આગળ એકાર લાગેલો છે, બરાબર ધાતુની અંદર એકાર લાગેલો છે અને પાછળ શું લાગેલું છે? તો જવાબ શું આવશે? લભે તો, વિદ્યાર્થ અન્ય પુરુષ એક વચન, નીચેનામાંથી કયું રૂપ છે? લભે તો। હજી એક પ્રશ્ન જોઈએ આપણે એવો જ, અધોદત્તેભ્ય ક્રિયાપદેભ્ય વર્તમાન કાળ મધ્યમ પુરુષ એક વચનસ્ય રૂપમ જીતવા લિખત। ભાઈ વર્તમાન કાળ એની અંદર મધ્યમ પુરુષ, બરાબર સોરી માધ્યમ લખાઈ ગયું છે પણ મધ્યમ પુરુષ અને એક વચન, ચાલો એક વચનનું રૂપ કયું છે? મધ્યમ પુરુષ પૂછ્યું છે, પુરુષ હંમેશા ધ્યાન રાખવાનો, મધ્યમ પુરુષ પૂછ્યું છે, બરાબર ઝડપથી જવાબ આપો વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ બોક્સમાં। ઓકે ખૂબ સરસ, ચાલો જોઈએ આપણે શું જવાબ આવશે, કયો પુરુષ પૂછ્યો છે? તો ભાઈ વર્તમાન કાળનો મધ્યમ પુરુષ પૂછ્યો, મધ્યમ પુરુષ, મધ્યમ પુરુષનું કેટલામું વચન? તો કે એક વચન, કાં તો સી આવે અને કાં તો સે આવતું હોવું જોઈએ। તો ભાઈ સી ક્યાંય લખેલું છે? ટી લખેલું છે, અંતે લખેલું છે, તે લખેલું છે, સી ક્યાંય લખેલું નથી, બરાબર। તો આ પ્રશ્ન કેમાંથી પૂછવામાં આવ્યો છે? તો કે વર્તમાન કાળ આત્મને પદની અંદરથી પૂછ્યું છે, બરાબર। તો આત્મને પદનું રૂપ કયું છે? લભ સે, બરાબર લભ સે। વર્તમાન કાળ મધ્યમ પુરુષ એક વચનનું રૂપ શું થશે? લભ તે। ચાલો આગળ જોઈએ હજી, સુંદર મજાનો પ્રશ્ન, ક્રિયાપદેભ્ય ભવિષ્ય કાળનું રૂપ। ભાઈ હમણાં જ વર્તમાન કાળનું પૂછ્યું તો એ જ પ્રત્યય લાગશે, ખાલી આગળ શું લાગી જશે? તેઓ લાગી જશે અને એની અંદર એ મધ્યમ પુરુષનું એક વચન। ચાલો ગોતો ફટાફટ ફટાફટ ઝડપથી,
ઝડપથી ગોતો વિદ્યાર્થી મિત્રો, કયો જવાબ આવશે? એ બી સી ડી. તમને ભાઈ દસમા ધોરણના બોર્ડના પેપરની અંદર માત્ર ત્રણ જ વિકલ્પો આપવામાં આવે છે, પણ આપણે અહીંયા ચાર રાખ્યા છે, બરાબર, જેથી થોડી વધારે પ્રેક્ટિસ થઈ જાય. ચાલો વિદ્યાર્થી મિત્રો, શું જવાબ આવશે? મધ્યમ પુરુષ એકવચન, બરાબર, મી સી તી. એ વર્તમાન કાળના છે, ભવિષ્ય કાળના કયા થાય? સ્યતિ સ્યત સ્યંતિ, સ્યસી સ્યથ સ્યથ, સ્યતિ સ્યત સ્યંતિ, બરાબર. કયો પુરુષ પૂછ્યો છે? મધ્યમ પુરુષ અને એકવચન, બરાબર, મધ્યમ પુરુષ અને એકવચન. સ્યસે, કયો જવાબ આવશે? ઝડપથી ઝડપથી કોમેન્ટ બોક્સમાં લખો. મધ્યમ પુરુષ એકવચન સ્ય સી. સાહેબ તમે તો એવું કહેતા હતા કે અવોચ સિંહ હોવો જોઈએ, અવોચ સિંહ અહીંયા બધી જગ્યાએ આપેલો છે, આ વિકલ્પોની અંદર અવોચ સિંહ તો ક્યાંય છે નહીં. ભાઈ સિંહની અંદર સ ત્રણ પ્રકારના છે, એક આ સગડીનો, ષટકોણનો અને સસલાનો, આ ત્રણમાંથી કોઈ પણ સ હોઈ શકે, બરાબર, કોઈ પણ સ હોઈ શકે, બરાબર. તો જવાબ શું આવશે? સિંહ સી. હવે સાહેબ તમે તો સિંહ સી આવી રીતે ભણાવ્યું હતું, સિંહ સી આમ ભણાવ્યું હતું, એવું સિંહ તો અહીંયા ક્યાંય દેખાતું નથી. ચાલો, બરાબર, તો આ ત્રણ માંથી કોઈ પણ સ આવી શકે, બરાબર. અને દ્રશ્ય સી, બરાબર, દ્રશ્ય એટલે જોવું, દ્રશ્ય એટલે જોવું, બરાબર. ચાલો આગળ વધીએ. અધોદત્તેભ્યઃ ક્રિયાપદેભ્યઃ આજ્ઞાર્થ અન્ય પુરુષ એકવચનસ્ય રૂપમ ચિત્વા લિખત, બરાબર. આજ્ઞાર્થ અન્ય પુરુષ અને એકવચન લખવાનું છે વિદ્યાર્થી મિત્રો. ચાલો ઓપ્શન આપું, આવી ગયા ઓપ્શન. ચાલો જવાબ આપો, કયો ઓપ્શન આવશે? કયો જવાબ સાચો છે વિદ્યાર્થી મિત્રો? આજ્ઞાર્થ અન્ય પુરુષ એકવચન, કયો જવાબ આવશે? ઝડપથી કોમેન્ટ બોક્સમાં જવાબ આપો. ચાલો આપણે જોઈએ, પરસ્મય પદ અને આત્મને પદના રૂપો આવી ગયા. ચાલો એની અંદરથી તો કે માત્ર અન્ય પુરુષ જ પૂછવાના છે બોર્ડની એક્ઝામની અંદર, અને એમાં એક વચન કયું છે? તું અને તામ. તો તું અને તામ કઈ જગ્યાએ આપેલું છે જોવો જોઈએ. અહીંયા તામ આપેલું છે, પણ ભાઈ એની આગળ તો કે ન જોડાયેલો છે, એટલે કે આ તામ નથી, આ શું છે? અંતામ છે, બરાબર, આ વાળું અંતામ. આત્મને પદનું બહુવચન છે એટલે કન્ફ્યુઝ નહીં થવાનું. ચાલો એ નહીં આવે, પછી તો કે તું, શ્રુય તું, તો શ્રુય તું જવાબ સાચો, બરાબર. આત્મને પદ અન્ય પુરુષ, આ પરસ્મય પદ અન્ય પુરુષ એક વચન તું. છેલ્લા અક્ષરો જોવાના હંમેશા ધાતુ બનાવતી વખતે, બરાબર. જવાબ આવશે બી. ચાલો આગળ વધીએ, આ ટોપિક અહીંયા પૂરો કરીએ, બીજો ટોપિક આપણે ચાલુ કરીએ. બીજો ટોપિક કયો છે? તો કે ભાઈ વિશેષણ પરિચય, વિશેષણ અને વિશેષ્ય, બરાબર. આની અંદરથી પણ તમને એક માર્કનું પૂછવામાં આવશે, કદાચ આ પાંચમો પ્રશ્ન હોઈ શકે. કેટલામો પ્રશ્ન? પાંચમો પ્રશ્ન હોઈ શકે આ, બરાબર. અને કેટલા માર્કનું પૂછવામાં આવશે? એક માર્કનું. આપણે જોઈએ વિશેષણ અને વિશેષ્ય વિશે અભ્યાસ કરીએ. હવે એની અંદર જે તમને ઓપ્શન આપવામાં આવશે એ ક્યાં તો પુલ્લિંગમાંથી હશે, ક્યાં તો સ્ત્રીલિંગમાંથી હશે, ને અથવા નપુસકલિંગની અંદરથી હશે. અને વિશેષણની અંદર ભાઈ ઘણા બધા વિશેષણો છે, જેમ કે ગુણવાચક, બાલક મધુરમ દુગ્ધમ પીબતી, બાળક છે તે મીઠું દૂધ પીવે છે, બરાબર. તો મીઠું, બરાબર,
गुणवाचक विशेषण थयु, केवू थयु? गुणवाचक विशेषण, बराबर। त्यार पछी तो के परिणाम, परिमाणवाचक विशेषण, परिणामवाचक विशेषण शुं दर्शावे छे? तो के माप दर्शावे। शुं दर्शावे? माप दर्शावे, तेने परिमाणवाचक विशेषण कहेवाय। रंग, त्यार पछी रंगवाचक विशेषण, बराबर। जेम के आ कलर केवो छे? तो के लाल कलर थी पुल्लिंग लखेलू छे, लाल कलर थी स्त्रीलिंग लखेलू छे, बराबर। लाल कलर थी नपुंसकलिंग लखेलू छे। तो आ बधा कलर थया, बराबर। तो रंगवाचक विशेषण क्यूँ विशेषण थे? रंगवाचक विशेषण। तो आ विशेषणों की अंदर थी अमने जे विशेषण पूछाय छे ते विशेषण, ते विशेषण नु नाम छे संख्यावाचक विशेषण। क्यूँ विशेषण? संख्यावाचक विशेषण। संख्यावाचक विशेषण की अंदर पुल्लिंग, स्त्रीलिंग अने नपुंसकलिंग एवी रीते त्रण प्रकार। तो पुल्लिंग ना रूपो छे एकः, द्वौ, त्रयः अने चत्वारः। एक थी चार सुधीनी संख्या, एक थी चार सुधीनी संख्याओ पूछाशे, बराबर। विद्यार्थी मित्रों, एक थी चार सुधीनी संख्याओ तमने पूछवामां आवशे, पुल्लिंग, स्त्रीलिंग अने नपुंसकलिंग, बराबर। तो स्त्रीलिंगना रूपो कया छे? एका, द्वे, त्रिस्त्रह अने चतस्त्रह। पहलेथी कहू छु पुल्लिंगनी अंदर एकः, द्वौ, त्रयः, चत्वारः। स्त्रीलिंगमां एका, द्वे, त्रिस्त्रह, चतस्त्रह। नपुंसकलिंगनी अंदर एकम, द्वे, त्रीणी अने चत्वारी। एकम, द्वे, त्रीणी अने चतवारी। आगळ वधीए, चालो आपो जो विद्यार्थी मित्रों जवाब। प्रकोष्ठः युग्म युक्तम संख्या पदम चित्वा रिक्त स्थानम पूरयत। भाई संख्या वाला ज विशेषणों तमने बोर्ड नी एग्जाम नी अंदर छेला 10 वर्ष थी पूछवामां आवे छे, अने आ वर्षे पण तमने संख्यावाचक विशेषणों ज पूछवाना छे। उ बोर्ड नी पेपर स्टाइल मां लखेल हतुं, बराबर। એટલે એની અંદરથી જ પૂછાશે, એ ચિંતા નહીં કરતા, એની બહારનું નહીં પૂછાય, બરાબર। હવે રિક્ત સ્થાનાની પૂરયતુ, ગગન માર્ગે એટલે કે આકાશ માર્ગની અંદર ખાલી જગ્યા, વિઘ્નાહા ભવંતી, કેટલા વિઘ્નો છે ગગન માર્ગની અંદર? કેટલા વિઘ્નો હોય છે? વિદ્યાર્થી મિત્રો જવાબ આપો જોઈએ। નીચે ચાર ઓપ્શનો આપેલા છે, ચારમાંથી કયો ઓપ્શન આવશે, કયો જવાબ આવશે? સૌ પ્રથમ આપણે હંમેશા એ જોવાનું કે વિશેષણ, તો વિશેષણ અહીંયા વિશેષણ રૂપી શબ્દો તો આપેલા જ છે ઓપ્શનમાં, તો આપણે જોવાનું વિશેષ્ય શું છે? શું જોવાનું? વિશેષ્ય, વિશેષ્ય શું છે? વિશેષ્ય કયા લિંગની અંદર છે, કયા વચનની અંદર છે એ જોવાનું। તો વિઘ્નાહા, વિઘ્નાહા, વિઘ્ન કેવો, વિઘ્ન કેવી, કે વિઘ્ન કેવું, શું જવાબ આવશે? તો વિઘ્ન કેવું, બરાબર। વિઘ્ન કેવો પુલ્લિંગ, વિઘ્ન કેવી સ્ત્રીલિંગ, અને વિઘ્ન કેવું નપુંસકલિંગ, બરાબર। તો ભાઈ વિઘ્ન કેવું એવું રૂપ બને, તો આની અંદરથી નપુંસકલિંગનું રૂપ કયું છે? તો એક, બે, ત્રણ, ચાર, ચાર સંખ્યાઓ આપેલી છે, બરાબર। આ કેટલામી સંખ્યા છે? ચોથી સંખ્યા છે। ચોથી સંખ્યાની અંદર નંબર ચાર ને નપુંસકલિંગની અંદર શું કહેવાય? હા, સરસ સરસ વિદ્યાર્થી મિત્રો, બરાબર। જો અહીંયા બે ઓપ્શન છે, ચતવારી અને ચતવારીહી, બરાબર। પણ ચતવારીહી થશે નહીં, બરાબર। ખાલી વિસર્ગ પાછળ લગાડી દીધો છે, પણ એ થશે તો કે નહીં થાય, શું કામ? કેમ કે એ કેવું વાચક છે? તો કે સ્ત્રીલિંગ વાચક પણ બને છે એ રૂપ। અહીંયા જવાબ આવશે માત્ર બી, ચતવારી, બરાબર। વિદ્યાર્થી મિત્રો સમજાઈ ગયું? આગળ વધીએ આપણે,
અગિયારમો પ્રશ્ન, પ્રકોષ્ઠાત યુક્તમ સંખ્યા પદમ ચિત્વા રિક્તસ્થાનામ પૂરયત. બરાબર, સંખ્યા પદનો ઉપયોગ કરીને ખાલી જગ્યાને પૂરો. સકૂપે સકૂપે વિરલભૂષણામ કુમારિકામ અપશ્યત. બરાબર, અહીંયા વિશેષણો તો આપેલા જ છે. બરાબર, કેટલામું વિશેષણ છે? તો કે એક નંબરની સંખ્યાનું વિશેષણ છે. અને કોને જુએ છે? વિરલભૂષણામ. હે, કોને જુએ છે? કુમારિકાને. કોને જુએ? કોને જુએ છે? કુમારિકાને જુએ છે. વિરલ આભૂષણો પહેરેલી એવી કુમારિકામ અપશ્યત. વિરલ આભૂષણો પહેરેલી, બરાબર, ખૂબ સુંદર મજાના આભૂષણો પહેરેલી એક કુમારિકાને જુએ છે. તો આ સ્ત્રીલિંગ થયું. બરાબર, તો સ્ત્રીલિંગ વાચક આની અંદરથી કયો જવાબ છે? એકહ અને એકા. એકહ કેવું છે? પુલ્લિંગ છે. એકમ કેવું છે? નપુસકલિંગ છે. બરાબર, એકસ્યામ આવશે નહીં, કેમ કે આ વિભક્તિ વાળો પ્રશ્ન છે ભાઈ. બરાબર, આ ઓપ્શન કેવો છે? એકસ્યામ, એકસ્ય. બરાબર, વિભક્તિ છે. અને અહીંયા જવાબ શું આવશે? એકામ. બરાબર, જવાબ શું આવશે આપણો? ડી. આગળ વધીએ. એવો બીજો પ્રશ્ન, પ્રકોષ્ઠાત સંખ્યા પદમ ચિત્વા રિક્ત સ્થાનાની પૂરયત. વિદ્યાર્થી મિત્રો, જવાબ આપવો જોઈએ કોમેન્ટ બોક્સમાં ઝડપથી, એકદમ ઝડપથી. કયો જવાબ આવશે? જો અહીંયા પણ એક જ છે, એક નંબરની સંખ્યાનું જ વિશેષણ પૂછ્યું છે. બરાબર, અભ્યાગતેન તેન ખાલી જગ્યા અશ્વ યાચિત. તો અશ્વ, અશ્વ એટલે કે ઘોડો. ઘોડો કેવો, ઘોડો કેવી, ઘોડો કેવું, શું આવશે? ઘોડો કેવો. તેન એકો યશ્વ યાચિત, કે એકહ યશ્વ યાચિત, શું જવાબ આવશે? એકમ, તો કે નહીં આવે. બરાબર, એકસ્યામ, તો કે એ પણ નહીં આવે. એકામ, તો કે સ્ત્રીલિંગ છે એ પણ નહીં આવે. તો શું વૈધુ? એકહ. બરાબર, અથવા એકો પણ પૂછી શકે. અહીંયા જવાબ એકો પણ હોઈ શકે. બરાબર, વિસર્ગ ના પણ આપે, તમને એ ખબર હોવી જોઈએ. અભ્યાગતેન તેન એકહ, એટલે કે એક જ ઘોડો માગે છે. એકો અશ્વ યાચિત. ખૂબ સુંદર વિદ્યાર્થી મિત્રો, ચાલો આગળ વધીએ. આપણે પ્રકોષ્ઠાત યુક્તમાં સંખ્યા પદમ ચિત્વા રિક્ત સ્થાનાની પૂરયત. એ જ પ્રશ્ન પાછો. બરાબર, કાર્યે તુ કર્તવ્યસ્ય નિર્વાહ. ભાઈ, કાર્યની અંદર અહીંયા કેટલામી સંખ્યા પૂછી છે? તો કે બે નંબરની સંખ્યાઓ પૂછી છે. હવે એની અંદરથી જોવાનું કે વિશેષ્ય શું છે. વિશેષ્ય શું છે? કાર્ય. કાર્ય શબ્દ કેમાં આવે? તો કે નપુસકલિંગમાં આવે ભાઈ. બરાબર, તો આની અંદરથી નપુસકલિંગનું વાક્ય કયું છે? ઝડપથી વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ બોક્સની અંદર લખો. જવાબ શું આવશે? દ્વે. શું જવાબ આવશે? દ્વે. દ્વિતીયમ આવશે? તો કે નહીં આવે ભાઈ, વિભક્તિ થઈ ગઈ. આ તો દ્વિતીયમ, તો કે એ પણ નહીં આવે. દ્વિતીય, તો એ પણ નહીં આવે. બરાબર, દ્વિતીય એવું રૂપ બનતું નથી. દ્વિતીયમ ના બને, દ્વિતીયામ પણ ના બને. તો દ્વે. દ્વે કેમાં આવશે? તો કે પુલ્લિંગની અંદર, સોરી, નપુસકલિંગની અંદર અને સ્ત્રીલિંગની અંદર, બંનેની અંદર આ રૂપો બને છે. બરાબર, બંનેની અંદર દ્વે નામનું રૂપ બને છે. પણ અહીંયા કયું રૂપ છે? તો કે કાર્ય. બરાબર, તો નપુસકલિંગ પૂછેલું છે. બરાબર, તો નપુસકલિંગની અંદર જવાબ શું આવશે આપણો? બી. આગળ વધીએ. સંખ્યાના રૂપો તમને આવડી ગયા વિદ્યાર્થી મિત્રો? સંખ્યાના ઓપ્શન અને એના પ્રશ્નો કેવી રીતે આવશે તેની ઝલક મેં તમને બતાવી.
આપણે હજી આગળ અભ્યાસ કરીએ. હવે ત્યાર પછીનું ચેપ્ટર નંબર 3 ઉપપદ વિભક્તિ પરિચય. ઉપપદ વિભક્તિ પરિચય, ઉપપદ વિભક્તિનો આપણે પરિચય મેળવીએ. ઉપપદ વિભક્તિઓ કેટલી છે? સૌથી પહેલા આપણે દ્વિતીય વિભક્તિનો પ્રયોગ કરીએ. દ્વિતીય વિભક્તિ ઉપપદ વિભક્તિ, બરાબર, જેના રૂપો છે ઉભયતઃ એટલે કે બંને બાજુ, પરિતઃ એટલે કે ચારેય બાજુ, પ્રતિ એટલે કે ની તરફ અથવા ની પ્રત્યે, ત્યાર પછી વિના એટલે વગર, સિવાય, અંતરા કે વિના, વચ્ચે, અને નિકષા એટલે કે પાસે, જેવા રૂપો જે જગ્યાએ લાગેલા હોય તેને દ્વિતીય ઉપપદ કહેવાય. તેને શું કહેવાય? દ્વિતીય ઉપપદ. ત્યાર પછી છે તૃતીય ઉપપદ વિભક્તિ, બરાબર. તૃતીયાની અંદર કેટલા રૂપો છે? તો ભાઈ તૃતીયાની અંદર ચાર રૂપો છે, સહ, સાર્ધ, સમમ અને અલમ. સહ એટલે થાશે સાથે, સમમ એટલે અડધું અથવા સરખું, સાર્ધમ એટલે અડધું અને સમમ એટલે સરખું, અને અલમ એટલે કે પર્યાપ્ત, બસ, બરાબર. ચાલો ચોથી વિભક્તિનું ઉપપદ જોઈએ આપણે. ચોથી વિભક્તિના ઉપપદની અંદર કેટલા કેટલા શબ્દો છે? તો કે ચાર. નમઃ, સ્વસ્તિ, સ્વાહા અને સ્વધા. નમઃ એટલે વંદન કરવું, નમન કરવું, નમસ્કાર કરવા. સ્વસ્તિ એટલે કે કોઈ વ્યક્તિને કલ્યાણ, કોઈ વ્યક્તિનું કલ્યાણ થાય એવું આપણે કહેવું, બરાબર. કોઈ બ્રાહ્મણ ઘરે આવે, આપણે એને પગે લાગીએ, બરાબર, કોઈ પણ કર્મની અંદર, ત્યારે આપણને આશીર્વાદમાં એમ કહે કે સ્વસ્તિ કલ્યાણમ ભવંતુ, તમારું કલ્યાણ થાવ. ત્યાર પછી તો કે હોમ, હવન, યજ્ઞ, યાગની અંદર સ્વાહા નામના શબ્દનો પ્રયોગ થાય. સ્વાહા એટલે કે સમર્પણનો ભાવ, દેવતાઓને આપણે જે આહુતિ આપીએ ને એ આહુતિ, બરાબર. ત્યારે આપણે બોલીએ ને ઇન્દ્રાય સ્વાહા, યજ્ઞએ સ્વાહા, બરાબર, સોમાય સ્વાહા. ત્યાર પછી આવે છે સ્વધા. સ્વધા શબ્દ, તો સ્વધા શબ્દ પિતૃ કાર્યની અંદર વપરાય છે ભાઈ. કેમાં? પિતૃ કાર્યની અંદર. ઇદમ જલમ તસ્મૈ સ્વધા નમઃ અથવા ઇદમ પિંડમ દદામ્યહમ, બરાબર. એની અંદર સ્વધા, આ સ્વાહા અને સ્વધા એ બે, તો કે યજ્ઞ નારાયણ ભગવાનની પત્ની છે. કોની પત્ની છે? યજ્ઞ નારાયણ ભગવાનની. તો કે સ્વાહા બોલીએ ત્યારે યજ્ઞનારાયણ ભગવાન મુખ ખોલે, અને હા નામનો શબ્દ બોલીએ ત્યારે યજ્ઞનું મુખ જે હોય તે બંધ થઈ જાય. તો એ સ્વાહાની વચ્ચે આપણે જ્યારે આહુતિ દઈએ ત્યારે એ સમર્પણનો ભાવ પ્રગટ કરે છે, અને સ્વધા નામનું સમર્પિત કરવું, બરાબર. બંનેનો મિનિંગ ઓમ જોઈએ તો સેમ જ છે. આગળ પાંચમી વિભક્તિ આપણે જોઈએ. પાંચમી વિભક્તિની અંદર બે શબ્દો આપેલા છે, ઋતે અને પ્રભુતિ, બરાબર. ઋતે એટલે થશે સિવાય અથવા વિના, અને પ્રભુતિ એટલે કે થી લઈને, બરાબર. ષષ્ઠી ઉપપદના જોઈએ આપણે. ઋતે અગ્રે પૂરતઃ, ઋતે એટલે માટે, કાજે. સંસ્કૃતસ્ય કૃતે જીવતિ, સંસ્કૃત માટે જીવે છે. અગ્રે એટલે કે આગળ, પૂરતઃ એટલે કે પૂર્વમાં આગળ, બરાબર, પૂર્વમાં અથવા સામે. એ સહ મમ પૂરતઃ અસ્તિ, આ મારી આગળ છે. પણ કેવી જગ્યાએ? તો કે પૂર્વમાં આગળ છે. અને અગ્રે એટલે આગળ, બે સ્થાનવાચક શબ્દો જ છે. પણ આ તો કે પૂર્વ દિશાની અંદર આપણી સન્મુખ હોવું, આ પૂર્વમાં એટલે સન્મુખ, બરાબર. ચાલો વિદ્યાર્થી મિત્રો આગળ અભ્યાસ કરીએ આપણે. ઉપપદ વિભક્તિ તમને બોર્ડની અંદર કેવી રીતે પૂછાશે અને કેવી રીતે પૂછશે તેનો આપણે અભ્યાસ કરીએ. આ રહ્યો પહેલો પ્રશ્ન. ઉપપદ વિભક્તે હે પ્રયોગમ કૃત્વા રિક્ત સ્થાનમ પૂરયત, બરાબર. ખાલી જગ્યા કૃતે જીવતી. ચાલો જવાબ આપો વિદ્યાર્થી મિત્રો. શું જવાબ આવશે આ ત્રણની અંદરથી? સંસ્કૃત, સંસ્કૃતસ્ય કે સંસ્કૃતિ. હમણાં જ મેં બોલ્યો કંઈક, હમણાં જ આનો જવાબ હું બોલ્યો તો. ચાલો ઝડપથી ઝડપથી કોમેન્ટ બોક્સની અંદર જવાબ લખો. સૌથી પહેલાં આપણે એ જ જોવાનું કે ભાઈ ઉપપદ વિભક્તિ પૂછી છે, બરાબર.
तो उपपद विभक्ति नी अंदर खाली जगह नी पछी रहेलो शब्द कयो छे? तो के कृते। तो कृते अग्रे पुरतः केटलामी विभक्ति छे? के छठी विभक्ति ना रूपो छे। तो आनी अंदर थी छठी विभक्ति नो रूप, तो भाई हमेशा ए वस्तु ध्यान में राखवानी, बराबर, के जे जगह छठी विभक्ति पूछी हो, षष्ठी विभक्ति पूछी हो, केटलामी षष्ठी विभक्ति पूछी हो, तो ई बधाना रूपोनी पाछळ सियो नामनो प्रत्यय लागे। कयो प्रत्यय लागे? सियो। तो संस्कृत सियो। जवाब आवशे बी। आगळ वधीए आपणे। उपपद विभक्ते प्रयोगम कृत्वा रिक्तस्थानम पूरयत नैव कृशाः सह आस्ते। नैव कृशाः, बराबर, सह आस्ते। खाली जगह पछीनो शब्द जोवानो। हमेशा उपपद विभक्तिनुं ज्यारे पण पूछे त्यारे शुं जोवानुं? के खाली जग्यानी पछीनो शब्द जोवानो। जवाब शुं आवशे आ ત્રણમાંથી? ઝડપથી વિદ્યાર્થી મિત્રો, ઝડપથી ઝડપથી જવાબ આપો ફટાફટ। વેરી ગુડ વેરી ગુડ, હજી ઝડપથી। ચાલો આપણે જોઈએ જવાબ શું આવવો જોઈએ। તો ભાઈ સહ શબ્દ, સહ શબ્દ કેનું રૂપ છે? તો કે તૃતીય વિભક્તિનું ઉપપદ છે। કેટલામાંનું? તૃતીય વિભક્તિનું ઉપપદ છે। તો તૃતીય વિભક્તિમાં પાછળ પ્રત્યયો કયો લાગે? કે એક તો વિસર્ગ લાગે ભાઈ। બહુવચનની અંદર શું લાગશે? વિસર્ગ। તો વિસર્ગવાળું વાક્ય કયું છે? તો કે ભાઈ બે વાક્યો છે અહીંયા વિસર્ગવાળા, કુશેહી અને કુશેભ્યઃ। પણ કુશેભ્યઃ થશે નહીં। શું કામ નહીં થાય? તેમ કે ભ્યઃ, બરાબર, ભ્યઃ એ તૃતીય વિભક્તિમાં આવતું નથી। વિસર્ગવાળું વાક્ય હવે કેટલામું વૈધું? તો કે એક જ વૈધું। તો જવાબ શું આવશે આપણો? એ। અને આ કુશઈ કયું વચન છે? બહુવચન, બરાબર, આ બંને બહુવચન જ છે। પણ જવાબ આવશે કુશઈહી, બરાબર, કેમ કે તૃતીય વિભક્તિનું બહુવચન। કેટલા વિભક્તિનું? કેમ કે સહ શબ્દ છે તે તૃતીય વિભક્તિમાં આવે છે, એટલા માટે આપણે તૃતીય વિભક્તિનું બહુવચન, બરાબર। જવાબ શું આવશે? કુશઈહી। આગળ વધીએ। त्वं खाली जगह समं पाठशालां गच्छ। खाली जगह पछीनो शब्द जोवानो कयो छे? समं। सह, सार्ध अने समं कई विभक्तिना प्रत्ययो छे विद्यार्थी मित्रो? झड़पथी कॉमेंट बॉक्स में जवाब आपो। ए बी सी कयो जवाब आवशे? ઓકે, ચાલો આપણે જોઈએ શું જવાબ આવતો હોવો જોઈએ। તો કે આ તૃતીય વિભક્તિનું ઉપપદ છે। કેટલા વિભક્તિનું? તૃતીય વિભક્તિનું। તો સહ, સાર્ધમ, સમમ, અલમ, બરાબર, સમમ એટલે કે સરખું, બરાબર। તૃતીય વિભક્તિ શું જોવાનું? તો કે વિસર્ગ જોવાનો। કેટલી જગ્યાએ છે? તો કે એ અને બી બેયમાં છે। પણ ભ્યઃ તૃતીય વિભક્તિમાં આવતું નથી, બરાબર। મિત્રેહી તૃતીય વિભક્તિ બહુવચન। જવાબ શું આવશે? એ, એફોર એપલ। ચાલો આગળ જોઈએ આપણે। ઉપપદ વિભક્તે હે પ્રયોગમ કૃત્વા રિક્તસ્થાનમ પૂરયત, એવો જ પાછો સેમ ટુ સેમ પ્રશ્ન, બરાબર। અલમ, અલમ એટલે, અલમ એટલે બસ, અલમ એટલે બસ, બરાબર, ચલાવવાની બસ આવે છે એ નહીં, આ બસ એટલે પર્યાપ્ત, બરાબર, પર્યાપ્ત। ચાલો જોઈએ શું ઓપ્શન છે। પઠનેન, પઠતી અને પઠનસ્ય, ત્રણ વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો। જવાબ આપો જોઈએ શું આવશે જવાબમાં।
પેલા તો જોવાનું કે ભાઈ શું પ્રશ્ન શું છે, તો કે અલમ, અલમ છે તો અલમ કઈ વિભક્તિમાં આવે, તો કે અલમ છે એ તૃતીય વિભક્તિમાં આવે. કઈ વિભક્તિમાં આવે? તૃતીય વિભક્તિમાં આવે. તૃતીય વિભક્તિના અંદર અલમ, તો અલમ તૃતીય વિભક્તિની અંદર કાં તો વિસર્ગ આવશે અને કાં તો એક વચન હશે, તો રૂપ શું આવશે? ન. રૂપ શું આવશે? ન. બરાબર. પઠન સિય, આ જવાબ થશે નહીં. કેમ કે ભાઈ સિય પ્રત્યય છે. કયો પ્રત્યય? સિય પ્રત્યય કેટલા વિભક્તિનો છે? તો કે છઠ્ઠી વિભક્તિનો છે. પઠતી, તો કે પઠતી પણ આવશે નહીં. શું કામ નહીં આવે? તો કે ભાઈ આ પઠતી કે તી છે તે વિભક્તિ નથી. તી તહ અંતિ સી થ થ મી વહ મ. શું છે? આ ક્રિયાપદ છે ભાઈ. તો ક્રિયાપદ, અહીંયા તો વિભક્તિનો પ્રશ્ન છે, તો ક્રિયાપદનો ઓપ્શન પણ આવશે નહીં. એક જ વૈધુ. કયું વૈધુ? પઠને ન. શું જવાબ આવશે આપણો? પઠને ન. વિદ્યાર્થી મિત્રો ચાલો આગળ વધીએ. એવો જ સુંદર મજાનો પ્રશ્ન પાછો આવે છે. ઉપપદ વિભક્તે હે પ્રયોગમ કૃત્વા રિક્ત સ્થાનાની પૂરયત. માર્ગસ્ય ઉભયતઃ વૃક્ષાઃ સંતિ. માર્ગની બંને બાજુએ વૃક્ષો. બરાબર. ચાલો જવાબ આપવો જોઈએ. વૃક્ષ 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 અને વૃક્ષ. બરાબર. પણ ઉભયતઃ એટલે કે બંને બાજુ કેટલા વિભક્તિ છે? તો કે દ્વિતીય ઉપપદ વિભક્તિ છે. જવાબ શું આવશે? તો ઉભયતઃ વૃક્ષ કે વૃક્ષાહા. જો વૃક્ષેભ્ય તો નહીં જ આવે. કેમ? કેમ કે આ ચોથી વિભક્તિનું રૂપ છે અને અહીંયા કઈ પૂછી છે? દ્વિતીયની અંદર ઉભયતઃ શબ્દ દ્વિતીય વિભક્તિનું ઉપપદમાં આવે, તો દ્વિતીય વિભક્તિની અંદર આ બેમાંથી એક હોવા જોઈએ. બરાબર. પેલું આવશે તો કે નહીં આવે. વૃક્ષ, તો વૃક્ષ કેટલામું વચન છે? એક વચન થઈ ગયું. વૃક્ષ કેટલું થઈ ગયું? એક વચન. તો અહીંયા માર્ગની બંને બાજુએ કીધું છે ભાઈ. કેટલે કેટલી બાજુ? તો કે બંને બાજુ. તો બંને બાજુ એક એક હોય. બરાબર. બંને બાજુ એક એક વૃક્ષ હોય તો આ એક વચન કહેવાય, દ્વિવચન કહેવાય કે બહુવચન કહેવાય? તો ભાઈ આને દ્વિવચન કહેવાય. તો અહીંયા દ્વિવચનનું રૂપ છે નથી. બરાબર. કેમ કે અહીંયા એક જ ઝાડ તો નહીં જ હોય ને. ઘણા બધા હશે. કેટલા હશે? ઘણા બધા ઝાડવાઓ હશે. તો વૃક્ષાહા. બરાબર. માર્ગસ્ય ઉભયતઃ વૃક્ષાહા સંતિ. ચાલો વિદ્યાર્થી મિત્રો, સંખ્યા, સંખ્યાના તમને બરાબર રૂપો સમજાઈ ગયા હશે. બરાબર. આશા રાખું છું કે સંખ્યાવાચક રૂપો તમને એકદમ સમજાઈ ગયા છે અને કાલે પેપરની અંદર કોઈ પણ પ્રકારની ભૂલ કરશો નહીં. હજી પહેલેથી કહી દઉં છું, દ્વિતીય વિભક્તિના ઉપપદની અંદર ઉભયતઃ, પરિતઃ, પ્રતિ, વિના, અંતરા, નિકષા જેવા શબ્દો લાગશે. બરાબર. તૃતીય વિભક્તિની અંદર સહ, સાર્ધમ, સમમ અને અલમ જેવા પ્રત્યયો. ચતુર્થી વિભક્તિની અંદર નમઃ, સ્વસ્તિ, સ્વાહા, સ્વધા જેવા પ્રત્યયો. પંચમી વિભક્તિ અંદર નૃતે અને પ્રભૂતિ જેવા પ્રત્યયો. અને ષષ્ઠી વિભક્તિની અંદર કૃતે, અગ્રે અને પૂરતઃ જેવા પ્રત્યયો. તો એવું પણ કદાચ પૂછી શકે કે ઉપપદ વિભક્તિની અંદર કેટલી વિભક્તિઓ આવે? તો ઉપપદ વિભક્તિની અંદર દ્વિતીય થી લઈને ષષ્ઠી સુધી એટલે કે ભાઈ પાંચ વિભક્તિઓનો પ્રયોગ થાય છે. તો ટૂંકા પ્રશ્નોની અંદર કદાચ પૂછી શકે. ચાલો હવે આપણે આગળ વધીએ. બરાબર. સંસ્કૃતની અંદર સૌથી મહત્વનું જે પાઠ છે તે હવે આવી રહ્યો છે અને આની અંદર મોટા ભાગે દરેક લોકો ભૂલ કરતા હોય છે. એનું નામ છે કૃદંત પરિચય. પણ આપણે અહીંયા કૃદંતને સાવ સરળ રીતે સમજીશું, સાવ સરળ રીતે. બરાબર. આનાથી શોર્ટકટ બીજું એકેય છે નહીં. સાવ શોર્ટકટ રીતે આપણે સમજીએ. સૌથી પ્રથમ આપણે ભૂત કૃદંતને સમજીએ ભાઈ. ભૂત કૃદંત, તો ભાઈ આની અંદર પહેલેથી જ કહી દીધું કે ભૂતકાળ. કેવો કાળ? તો કે ભૂતકાળ. ભૂતકાળ વાચક બધા શબ્દો હોય. બરાબર. તો સંબંધક ભૂત કૃદંતની અંદર. બરાબર. સંબંધક
ભૂતકૃદન અને ભૂતકૃદન કયો કે પછી સંબંધક ભૂતકૃદન કયો, બરાબર? બંને સેમ છે, બેમાં કાંઈ વધારે ફેર છે નહીં. તેની અંદર સૌ પ્રથમ કર્મણી, કર્મણીની અંદર તહ તા તમ જેવા પ્રત્યયો લાગે, તહ તા અને તમ જેવા પ્રત્યયો સંબંધક ભૂતકૃદનની અંદર લાગે, બરાબર. હવે ભાઈ ભૂતકૃદનના નિયમો શું છે? તો કે એની અંદર કર્તાની, કોની? કર્તાની તૃતીય વિભક્તિ થાય, કર્મની પ્રથમા વિભક્તિ થાય, અને ક્રિયાપદ છે એ કર્મની જેમ ચાલે. જેમ કે કુશહ હોય, બરાબર, કુશહ એવું રૂપ હોય તો કર્તાની કેટલામી વિભક્તિ થઈ જાય? કુશહ આમ રસહ પીબતી, બરાબર, આવું રૂપ છે. કુશહ આમરસહ પીબતી, તો કર્તાની કેટલામી વિભક્તિ થઈ જાય? તૃતીય વિભક્તિ, તો રૂપ બને કુશેન, બરાબર. કર્મની કેટલામી વિભક્તિ થઈ જાય? પ્રથમા વિભક્તિ, તો પ્રથમા વિભક્તિનો વિસર્ગ ઓલરેડી લગાડેલો છે, તો અહીંયા શું આવી જશે? આમરસહ કુશેન આમરસહ પીબતી. તો આ કેવું પ્રત્યય છે? તો કે વર્તમાન કાળનો તી પ્રત્યય છે, બરાબર. એટલે કે વર્તમાન કાળનું રૂપ છે, કુશ આમરસ પીવે છે, તો એની જગ્યાએ આપણે સંબંધક ભૂતકૃદનનો પ્રત્યય લગાવવાનો છે. તો ભાઈ કુશ કોણ છે? પુલ્લિંગ છે, સ્ત્રીલિંગ છે કે નપુંસકલિંગ, વસ્તુ વગેરે છે? વસ્તુ છે તો કે નથી. સ્ત્રીલિંગમાં આવે છે તો કે નથી આવતું? તો ભાઈ પુલ્લિંગની અંદર આવે છે, તો પુલ્લિંગની અંદર પ્રત્યય કયો છે? તહ, તો કુશેન આમરસહ તિબતીનો પી લઈ લ્યો અને પાછળ કૃદનનો પ્રત્યય લગાવી દ્યો, રૂપ બનશે કુશેન આમરસહ પિતઃ, બરાબર. વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે અભ્યાસ કરીએ. ભાવવાચક શબ્દો, એવા ભાવવાચક, ભાવવાચકના રૂપો છે તમ, તમ અને તમ, એક જ સરખા, કંઈ ફેર નહીં. શું કામ ભાઈ એવું કેમ? તો કે ભાઈ એની અંદર કર્તાની તૃતીય વિભક્તિ થાય, પણ એની અંદર કર્મ હોતું નથી, કર્મ હોતું નથી. અને ક્રિયાપદ છે તે નપુંસકલિંગ પ્રથમા એક વચનની અંદર જ મુકાય છે, તો પછી બધી જગ્યાએ સરખું જ હોય, બરાબર. કેમ કે પ્રથમા વિભક્તિની અંદર અને અહીંયા પાછું એક જ વચન, બરાબર. અહીંયા પુલ્લિંગ સ્ત્રીલિંગ અને નપુંસકલિંગના ત્રણેયના અલગ અલગ છે, એવી રીતે ભાવકર્મની અંદર થશે નહીં. ક્રિયાપદ કેવું આવશે? સરખું, બરાબર. નપુંસકલિંગ પ્રથમા એક વચનની અંદર જ મુકાશે, બરાબર. જેમ કે રામેણ સીતમ, બરાબર. તો આવી ગયું તમ, પછી અહીંયા સીતા હોય તો એ હસીતમ જ આવે, સમજાણું. અહીંયા કઈ ફેર પડશે નહીં. જયારે અહીંયા તો રામ હશે તો તહ, સીતા હશે તો તા, અને કોઈ પણ વસ્તુ વગેરે હશે તો તમ જેવા પ્રત્યયો લાગશે. જયારે ભાવકર્મમાં એ થશે નહીં. બધામાં ક્રિયાપદ તો એમ જ આવશે, બરાબર. ક્રિયા પણ કોઈ પણ હોય એની અંદર ક્રિયાપદ હંમેશા નપુંસકલિંગ પ્રથમા વિભક્તિ અને એક વચનની અંદર જ મુકાશે. અને આ બોર્ડની અંદર તમને ભાવકર્મ બહુ એટલે બહુ ઓછું પૂછાય છે. છેલ્લા 5 વર્ષની અંદરની પરીક્ષાઓના એક્ઝામ્પલ લઈએ તો માત્ર 2 વખત જ પૂછાણું છે, એટલે ચિંતા કરવી નહીં. સૌ પ્રથમ આપણે કર્મણી અને કર્તરી આ બંને વિભાગો ઉપર જ વધુ ધ્યાન આપવાનું છે, કેમ કે મોસ્ટલી ભૂતકૃદનની અંદર કર્મણી અને કર્તરીની અંદરથી જ વાક્યો પૂછવામાં આવે. કર્તરીના પ્રત્યયો છે પુલ્લિંગની અંદર વાન, સ્ત્રીલિંગની અંદર વતી અને નપુંસકલિંગની અંદર વત. આ કર્તરીની અંદર, બરાબર, જે વિભક્તિના નિયમો છે એમનેમ જ રહેશે. કર્તાની તો કે પ્રથમા વિભક્તિ થાય, બરાબર. સ્વતંત્ર કર્તા એવું રૂપ છે વ્યાકરણની અંદર, તો કે ભાઈ પ્રથમા વિભક્તિ જ થાય, બરાબર. કર્તાની કેટલી થાય? પ્રથમા વિભક્તિ. ત્યાર પછી તો કે નિયમ છે ભાઈ કર્મણી દ્વિતીયા, કર્મણી દ્વિતીયા, કર્મની દ્વિતીય વિભક્તિ થાય,
અને ક્રિયાપદ તો કે કર્તાવત ચલતી આની અંદર ક્રિયાપદ કેમાં ચાલશે તો કે કર્તાની જેમ લિંગ અને વચનની અંદર આલશે કર્તા પુલ્લિંગમાં હશે તો ક્રિયાપદ પુલ્લિંગમાં કર્તા સ્ત્રીલિંગમાં હશે તો ક્રિયાપદ સ્ત્રીલિંગમાં અને કર્તા નપુંસકલિંગની અંદર હોય તો કર્તા આ ક્રિયાપદ નપુંસકલિંગની અંદર ચાલશે જ્યારે કર્મણી વાક્ય રચનાની અંદર કર્મવત ભવતી ક્રિયાપદ કર્મવત ભવતી કર્મણી વાક્ય રચનાની અંદર કર્મ જે વિભક્ત જે લિંગની અંદર હશે એટલે કે કર્મ છે તે પુલ્લિંગની અંદર હોય તો ક્રિયાપદ પુલ્લિંગની અંદર કર્મ છે તે સ્ત્રીલિંગમાં હોય તો ક્રિયાપદ સ્ત્રીલિંગની અંદર અને કર્મ છે તે નપુંસકલિંગની અંદર હોય તો ક્રિયાપદ પણ નપુંસકલિંગની અંદર ચાલશે જ્યારે કર્તરી વાક્ય રચનાની અંદર પુલ્લિંગ સ્ત્રીલિંગ અને નપુંસકલિંગ છે એ કર્તાની જેમ ચાલશે અને એમાં પાછળ વાન વતી અને વત જેવા પ્રત્યયોનો પ્રયોગ થશે બરાબર ભૂત પ્રુદન તમને સમજાઈ ગયું હશે કૃદન નંબર બે હેતવર્થક કૃદન હેતુ એવા અર્થમાં હેતવર્થક કૃદનનો પ્રયોગ થાય છે ભાઈ હેતુ એવા અર્થની અંદર પણ પુલ્લિંગ સ્ત્રીલિંગ અને નપુંસકલિંગ આવશે તો એની અંદર પ્રત્યયો સેમ જ છે તુમ તુમ અને ધૂમ જેવા પ્રત્યયો બરાબર પુલ્લિંગ સ્ત્રીલિંગ અને નપુંસકલિંગ ત્રણેયના પ્રત્યયો એક સરખા છે તુમ તુમ અને ધૂમ જેવા પ્રત્યયો લાગશે કેવી રીતે લાગશે એના આપણે એક્ઝામ્પલ જોઈએ તો આવી ગયું તુમની અંદર ગંતુમ ખાતુમ પીતુમ દૃષ્ટતુમ બરાબર નયતુમ નૃત્યતુમ બરાબર જેવા તુમ પાછળ લાગે શું લાગે તુમ જ્યારે અહીંયા ટ અને મ તુમ અને અહીંયા ધ અને મ ધૂમ બરાબર ધૂમ વન ટુ અને થ્રી બરાબર સમજાણું વિદ્યાર્થી મિત્રો હેતવર્થક કૃદન ની અંદરના પ્રત્યયો તમારે યાદ રાખી લેવાના તો ભાઈ જે જગ્યાએ પાછળ તુમ તુમ ધૂમ વન ટુ થ્રી લાગેલા હોય એ બધી જગ્યાએ બરાબર એ બધી જગ્યાએ હેતવર્થક કૃદન કહેવાશે હેતવર્થક કૃદનની નિશાની જા કે તુમ તુમ અને ધૂમ જેવા પ્રત્યયો લાગેલા હોય બરાબર તેને હેતવર્થક કૃદન કહેવાય આ સૌથી શોર્ટકટ હજી આપણે આગળ અભ્યાસ કરીએ વિદ્યર્થક કૃદન કયું કૃદન વિદ્યર્થક ભાવ કર્મણી એની અંદર બે પ્રત્યયો છે એક તવ્ય પ્રત્યયાંત અને બીજું અનિયર પ્રત્યયાંત તવ્ય પ્રત્યયાંત અને અનિયર પ્રત્યયાંત તો એની અંદર પુલ્લિંગની અંદર તવ્ય સ્ત્રીલિંગની અંદર તવ્યાન નપુંસકલિંગની અંદર તવ્યમ જેવા પ્રત્યયો લાગે જ્યારે અનિયર પ્રત્યયાંતની અંદર પુલ્લિંગમાં નિય સ્ત્રીલિંગની અંદર નિયા અને નપુંસકલિંગની અંદર નિયમ જેવા પ્રત્યયો લાગે ભાઈ હંમેશા તમારે એ જ ધ્યાન રાખવાનું કે તહ તા તમ વાન વતી વત આ શું છે કે સંબંધક ભૂત કૃદંત હેતવર્થકની અંદર તુમ તુમ ધૂમ અને વિદ્યર્થકની અંદર તવ્ય તવ્યા તવ્યમ નિયહ નિયા અને નિયમ જેવા પ્રત્યયો લાગશે બરાબર ચાલો વિદ્યાર્થી મિત્રો તૈયાર બધા ચાલો આપણે જોઈએ પ્રશ્નો પ્રશ્ન નંબર એક પરિચેતુમ શબ્દસ્ય કૃદંત પ્રકાર લિખત પરિચેતુમ બરાબર પરિચેત પરિચિત વ્યક્તિ પરિચેતુમ જવાબ આપવો જોઈએ વિદ્યાર્થી મિત્રો શું જવાબ આવશે હંમેશા એક જ વસ્તુ ઝડપથી કોમેન્ટ બોક્સની અંદર જવાબ આપો પહેલા જવાબ શું આવશે પછી હું તમને સમજાવું પરિચેતુમ શબ્દ છે અહીંયા પરિચેતુમ શબ્દસ્ય કૃદંત પ્રકાર લખતો પરિચેતુમ શબ્દનો કૃદંત પ્રકાર લખવાનો
अक्षरो क्रियापदनी अंदर छेल्ला अक्षरो जोता था, छेल्लो अक्षर जोता था, एवी रीते आनी अंदर पण छेल्लो अक्षर ज जोवानो छे। क्यों प्रत्यय छे? तुम, तो तुम, धूम अने तुम जेवा प्रत्ययो केमा लागे भाई? हेत्वर्थक कृदंतनी अंदर लागे। केमा लागे? हेत्वर्थक कृदंतनी अंदर। बराबर विद्यार्थी मित्रों, जवाब मळी गयो। आगळ वधीए आपणे, बीजो प्रश्न तमारी माटे मूकू छू अहींया। संप्राप्य शब्दस्य कृदंत प्रकार लिखतो। थोड़ुक अलग आव्यु, हवे थोड़ुक अलग आव्यु, एक कृदंत अहींया वधी गयु। चलो आ शब्दनो कृदंत प्रकार जोवो जोईए, शुं आवतो होवो जोईए? ભૂતકૃદંત, હેતવર્થક કૃદંત કે વર્તમાન કૃદંત? તો ભાઈ આપણે જે ત્રણ કૃદંત ભણી ગયા એની અંદર ના પ્રત્યયો આની અંદર છે નહીં। તો હવે આપણે અહીંયા થોડીક બુદ્ધિ હલાવવાની કે ભાઈ ભૂતકૃદંતના પ્રત્યયો ક્યાં છે? તો કે તહ તા તમ વાનવતી વત, હેતવર્થકના તુમ, તુમ અને ધૂમ, તો એ બે છે અહીંયા નથી નથી તો કયું વધ્યું? વર્તમાન કૃદંત। જવાબ શું આવશે? વર્તમાન કૃદંત। આગળ વધીએ। ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે જવાબ આપો છો। થોડોક પ્રશ્ન મેં છે ને આમ થોડોક વિચિત્ર રીતે અહીંયા પૂછ્યો છે અને બનાવ્યો છે, શું આવવો જોઈએ જેમાં જવાબ? હેતુવર્થક કૃદંત પ્રકાર લિખતો, હેતવર્થક કૃદંતનો પ્રકાર કયો? આમાંથી કયો આવશે ત્રણ ની અંદરથી? ઝડપથી કોમેન્ટ બોક્સમાં જવાબ આપો। જોઈએ આપણે હેતવર્થક ની અંદર હેતવર્થકના પ્રત્યયો ક્યાં છે? તુમ, તુમ, તુમ છે ક્યાંય? અહીંયા દેખાય છે ને? જવાબ શું આવશે? ગંતુમ। બરાબર, નિયહ, નિયા અને નિયમ, નિયહ, નિયા અને નિયમ એના છે વિધિઅર્થકના, અને ત્વા પ્રત્યય। બરાબર, તો આવશે જ નહીં કેમ કે અહીંયા હેતુઅર્થક પૂછ્યું છે, તો હેતુઅર્થકના તુમ, તુમ અને ધૂમ જવાબ આવશે ગંતુમ। આગળ વધીએ। રેખાંકિત પદસ્ય કૃદંત પ્રકાર વિકલ્પેભ્યઃ ચિત્વા લિખતો। હવે ભાઈ નીચે એક શબ્દ આપેલો છે એનો કૃદંત પ્રકાર, જે લીટી કરેલા શબ્દો છે એનો કૃદંત પ્રકાર વર્ણવો, અથવા કયો કૃદંત છે તે જવાબ લખો। ઝડપથી કોમેન્ટ બોક્સની અંદર વિદ્યાર્થી મિત્રો જવાબ આપો જોઈએ। ચાલો આપણે જોઈએ શું જવાબ આવશે। તો કે લોકો ત્રાણામ ચેતાંશી કોનું વિજ્ઞાતું અર્હતિ, લોકો ત્રાણામ ચેતાંશી લોકોના ચિત્તને કોન વિજ્ઞાતું અર્હતિ, કયો જવાબ આવ્યો અહીંયા રેખાંકિત પદનો? છેલ્લા બે અક્ષર કયા છે? તુમ, સંબંધક થશે નહી, વિદ્યાર્થક થશે નહી, શું થશે? હેતવર્થક કૃદંત, હેતવર્થકના પ્રત્યય તુમ, શ્રોત્રવ્ય શબ્દસ્ય, શ્રોત્રવ્ય શબ્દસ્ય કૃદંત પ્રકાર લિખત। ચાલો વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ બોક્સ ની અંદર ઝડપથી જવાબ આપો, શ્રોત્રવ્ય કયું કૃદંત થશે? કયું કૃદંત થશે? ઝડપથી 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 જવાબ આપો। સરસ સરસ, ચાલ જોઈએ જોઈએ આપણે જોઈએ જવાબ શું આવશે ભાઈ। સ્ત્રોત્રવ્ય શું પ્રશ્ન છે અહીંયા?
શ્રોત્રવ્ય છેલ્લા બે અક્ષરો જ જોવાના, બરાબર? આ તો શબ્દસ્ય કૃદંત પ્રકાર લીખો તો આ તો પ્રશ્ન થઈ ગયો, બરાબર? જવાબ શબ્દ શું છે? શ્રોત્રવ્ય, એની અંદર છેલ્લા બે શબ્દો ક્યાં છે? તો કે તવ્ય શું છે? તવ્ય, બરાબર છે ને? તવ્ય તો તવ્ય, તવ્યા અને તવ્યમ કેમાં લાગશે? હેતુવાચકમાં નહીં લાગે, સંબંધકમાં એમાંય નહીં લાગે, કેમાં લાગશે? વિધ્યર્થકમાં. કેમાં લાગશે? વિધ્યર્થકમાં. સંબંધકના કયા છે? તમ, તહતા તમ અને વાનવતી વત. જ્યારે વિધ્યર્થકના કયા છે? નિયહ, નિયા, નિયમ અને તવ્યહ, તવ્યા, તવ્યમ. બરાબર વિદ્યાર્થી મિત્રો, સમજાણું? બરાબર સમજાઈ ગયું. હજી એક છેલ્લો પ્રશ્ન, ચાલો છેલ્લો પ્રશ્ન, હા છેલ્લો પ્રશ્ન આપણે મૂકીએ. ચાલો ઝડપથી જવાબ આપજો. રેખાંકિત પદસ્ય કૃદંત પ્રકાર વિકલ્પેભ્ય ચિત્વા લિખત. ચાલો મૂકું છું પ્રશ્ન, ઝડપથી જવાબ આપજો, એકદમ ઝડપથી. અતઃ કેનાપી ઉપાયેન મયા અસો વંચનીય. બરાબર ઝડપથી જવાબ આપો વિદ્યાર્થી મિત્રો, શું જવાબ આવશે? અતઃ કેનાપી ઉપાયેન અસો મયા વંચનીય કયા પાઠનો છે? તો કે કુટનાથ અને વીટનાથ વાળો. બરાબર જવાબ આવશે? રેખાંકિત પદસ્ય, રેખાંકિત કરેલા પદની અંદર છેલ્લા બે શબ્દો જુઓ શું છે? તો કે નિયહ, નિયા, નિયમ. કેમાં આવે છે? વિદ્યાર્થક કૃદંતમાં. સંબંધકમાં આવશે નહીં. શું કામ? કેમ કે આના પ્રત્યયો ક્યાં છે? તહ, તા, તમ, વાન, વતી, વત. બરાબર કેના છે આ? સંબંધક ભૂત કૃદંતના. હેતુવર્થકના ક્યાં છે? તુમ, તુમ, તુમ. વિદ્યર્થક, બરાબર વિદ્યર્થકના ક્યાં છે? નિયહ, નિયા, નિયમ. તવ્યહ, તવ્યા, તવ્યમ. બરાબર વિદ્યાર્થી મિત્રો, આ કેના છે? તો કે વિદ્યાર્થકના. હજી એકવાર રિવિઝન કરાવી દઉં. સંબંધક ભૂત કૃદંત પ્રત્યય તહ, તા, તમ, વાનવતી, વત. બરાબર હેતુવર્થકની અંદર ટુમ, તુમ અને ધૂમ. અને વિદ્યાર્થકની અંદર નિયહ, નિયા, નિયમ, તવ્યહ, તવ્યા અને તવ્યમ જેવા પ્રત્યયો લાગશે. સમજાણું વિદ્યાર્થી મિત્રો? ચાલો આગળ જોઈએ. આગળ જોઈએ આપણે સમાસ. શું આવે છે સમાસ? સમાસ વિદ્યાર્થી મિત્રો, સમાસ. સમાસના પ્રકારો તો તમે ધોરણ 10ની અંદર ભણી જ ગયા છો, બરાબર? આપણા અહીંયા સૌથી શોર્ટકટ રીતની અંદર શીખવાનો પ્રયાસ કરશું. સૌ પ્રથમ આવે છે દ્વંદ્વ અને ઇતરેતર દ્વંદ્વ. બરાબર તો દ્વંદ્વ એટલે બે, અને ઇતરેતર દ્વંદ્વ એટલે કે બે થી વધારે. બે થી વધારે એટલે કે ત્રણ થી લઈ અને જેટલા આવે એટલા વધારે શબ્દો જેની અંદર હોય એને ઇતરેતર દ્વંદ્વ સમાસ કહેવાય. અને દ્વંદ્વ એટલે કે જેની અંદર બે શબ્દ હોય, જેમ કે માતા અને પિતા. બરાબર અને ઇતરેતર દ્વંદ્વની અંદર માતા, પિતા, બહેન. બરાબર તો અહીંયા વચ્ચે શું લાગશે? અને. અને અહીંયા તો કે બે શબ્દની વચ્ચે અને આવશે. બરાબર માતા અને પિતા, તો આ દ્વંદ્વ સમાસ. માતા પછી અલ્પવિરામ, પિતા અને બહેન. બરાબર સમજાણું. ત્યાર પછી છે અવયવી ભાવ સમાસ. ત્યાર પછી સમાસ છે બ્રહુવ્રીહી સમાસ. તો અવયવી ભાવ, તો અવયવી ભાવની અંદર તો કે ભાઈ ઉપસર્ગ દ્વારા અથવા અવયવી દ્વારા, અવયવી દ્વારા જે સમાસ ચાલુ થાય એને અવયવી ભાવ કહેવાય. જેમ કે પ્ર, પ્રવ,
परा ओप सम प्र परा ओप सम अनु औ निस निस दुस दूर वी आंग अधि अपि जेवा प्रत्ययो जेनी अंदर लागेला होय एटले के अवयव अव्ययी द्वारा चालू थतो जे समास होय केना द्वारा अव्ययी द्वारा चालू थतो समास होय ने अव्ययी भाव कहेवाय ત્યાર પછી આવે છે બ્રહુવ્રીહી એટલે કે જેનો જેની અને જેનું જેવા પ્રત્યયો લાગેલા હોય તેને બ્રહુવ્રીહી સમાસ કહેવાય જેને સંસ્કૃતમાં કહેવાય યસ્ય સહ અને યેન સહ બરાબર યસ્ય સહ અને યેન સહ ત્યાર પછી દ્વિગુ દ્વિગુ સમાસ ભાઈ આની અંદર વ્યાકરણમાં એક સૂત્ર છે સંજ્ઞાપૂર્વ દ્વિગુ બરાબર સંખ્યાપૂર્વ દ્વિગુ તો ભાઈ પૂર્વની અંદર સંખ્યા હોય શું હોય પૂર્વની અંદર સંખ્યા હોય એટલે કે સંખ્યા પહેલા હોય અને પછી નામ રૂપ આપેલું હોય બરાબર તો એને દ્વિગુ સમાસ કહેવાય જેમ કે નવરાત્રિ બરાબર નવરાત્રિ પંચામૃત પંચગવ્ય તો આ બધું શું છે તો કે આગળ સંખ્યા લાગે અને પછી પાછળ નામ હોય તો એને દ્વિગુ સમાસ કહેવાય ત્યાર પછી કર્મધારય કર્મધારય એટલે કે વિશેષણ વી ટુ વી વી ટુ વી એટલે કે વિશેષણ અને વિશેષ્ય દ્વારા જે સમાસ થયો હોય વિશેષણ અને વિશેષ્ય દ્વારા જે સમાસ થયો હોય તેને કર્મધારય સમાસ કહેવાય અને આની અંદર ઓનલી વી એટલે કે તત્પુરુષ સમાસ વિભક્તિ દ્વારા થયેલો સમાસ કેના દ્વારા વિભક્તિ દ્વારા થયેલો સમાસ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો ચાલો સમાસ પ્રકાર લિખત લબ્ધ પદ બરાબર લબ્ધ પદ સમાસ ઓળખાવો જોઈએ વિદ્યાર્થી મિત્રો કયો સમાસ થશે તત્પુરુષ કર્મધારય કે બ્રહુવ્રીહી ભાઈ જવાબ આવશે બ્રહુવ્રીહી શું આવશે બ્રહુવ્રીહી શું કામ કેમ કે લબ્ધ પદ યસ્ય સહ યસ્ય સહ યેન સહ એમાં આવે છે બ્રહુવ્રીહી વિશેષણ છે અહીંયા નથી વિશેષ્ય છે નથી વિભક્તિના પ્રત્યયો લાગેલા છે તો કે નથી લાગેલા બરાબર તો શું આવશે બ્રહુવ્રીહી આગળ વધીએ સમાસ પ્રકાર લિખતો વટ ખદીર આદયઃ વટ ખદીર આદયઃ ચાલો વિદ્યાર્થી મિત્રો જવાબ આપો શું આવશે જવાબ ઝડપથી ઝડપથી કોમેન્ટ બોક્સની અંદર લખો બરાબર અહીંયા કઈ વિભક્તિ લાગેલી છે ચાલો આપણે જોઈએ વિભક્તિ લાગેલી છે તો કે નથી લઈ ગઈ ભાઈ એક વચન તો છે અહીંયા વિભક્તિ છે પણ આદિ શબ્દ છે કયો છે આદિ અને બે નામો આપેલા છે વટ એટલે કે વડલો અને ખદીર એટલે કે ખીજડો અને આદિ એટલે કે વગેરે ભાઈ એક અને બે બે નામ આપ્યા તો બે નામ જેની અંદર આપ્યા હોય તેને કહેવાય દ્વંદ્વ બરાબર વટ અને ખદીર વગેરે વટ ખદીર અને વગેરે અને જે જગ્યાએ લાગે બરાબર સંસ્કૃતમાં કહેવાય એને ચ વટ ચ ખદીર ચ આદય બરાબર બ્રહુવ્રીહી થશે નહીં થાય યસ્ય સહ લાગતું નથી આગળ વધીએ સમાસ પ્રકાર લિખતો આહાર નિંદ્રા ભયાની અહીંયા આહાર નિંદ્રા અને ભયાની ચાલો ઝડપથી જવાબ આપો વિદ્યાર્થી મિત્રો શું થશે ઝડપથી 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 ચાલો ઝડપથી જવાબ આપો બ્રહુવ્રીહી થશે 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 નહીં થાય બ્રહુવ્રીહી થશે નહીં થાય દ્વંદ્વ થશે બે નામો છે આહાર નિંદ્રા ભયાની ઝડપથી જવાબ આપો થશે દ્વંદ્વ અહીં થાય શું કામ કે દ્વંદ્વ એટલે બે દ્વંદ્વ એટલે બે જ્યારે અહીંયા આહાર નિંદ્રા અને ભય ત્રણ નામો આપ્યા કેટલા
ત્રણ, એક બે ને ત્રણ, આહાર નિંદ્રા ને ભય, તો ઇતરેતર દ્વંદ્વ, બે કરતા વધારે નામો હોય તો ઇતરેતર દ્વંદ્વ. ચાલો આગળ જોઈએ. સમાસ પ્રકાર લિખત ધવલ કેશ. ચાલો વિદ્યાર્થી મિત્રો ઝડપથી જવાબ આપો, ઝડપથી એકદમ ફાસ્ટ. શું આવશે ઝડપથી જવાબમાં? કેટલા નામો છે અહીંયા? બે નામ છે ધવલ કેશ. તો બે નામ હોય ને દ્વંદ્વ થાય, અહીંયા જવાબ શું આપવો જોઈએ? ઇતરેતર દ્વંદ્વ થશે નહીં થાય, કેમ કે કેટલા નામ હોવા જોઈએ? ત્રણ હોવા જોઈએ. ચાલો, તત્પુરુષ વિભક્તિ છે, હા છે ને, તો તત્પુરુષ થશે નહીં થાય ને? હા નહીં થાય. શું કામ નહીં થાય? કેમ કે કેશ તો ખરા, હાલો અહીંયા વિભક્તિ બરાબર, કેશ પ્રથમ વિભક્તિ છે. કઈ વિભક્તિ છે? પ્રથમ વિભક્તિ છે. પણ આગળ શું આપ્યું છે? તો કે ધવલ, એટલે કે ધોળા કેશ. કેવા? ધોળા, સફેદ, સફેદ વાળ. કયા પાઠમાં આવે છે? ધવલ કેશ, દીર્ઘ દંત, ભગ્ન મુખ, બરાબર, ભગ્ન દંત, ધવલ કેશ. અર્જુન વાળા પાઠમાં આવે છે ને, કેવો કેવો ઓલા વ્યક્તિને જોયો તો કે જેના ધોળા વાળ હતા, બરાબર. તો વાળ કેવા છે? ધોળા છે. તો એ ધોળા વાળ શું થયું? એનું વિશેષણ, બરાબર. વિશેષ્ય શું છે? કેશ. કેશ માટે વિશેષણ રૂપી શબ્દ કયો છે? ધવલ, બરાબર. ધવલ છે ને, ધોળા કેશ. તો જવાબ શું આવશે આપણો? બી, કર્મધારય. આગળ વધીએ. સમાસ પ્રકાર લિખત ગુરુવચનમ. ચાલો ઝડપથી જવાબ આપો વિદ્યાર્થી મિત્રો કોમેન્ટ બોક્સમાં. દ્વંદ્વ થશે નહીં થાય, કર્મધારય થશે નહીં થાય, તત્પુરુષ થશે. એક જ હોય તો આ જ થવો જોઈએ ને, બે ન થતા હોય તો ત્રીજો જ હોય ને. તત્પુરુષ કેવી રીતે? તો કે ગુરુ વચન, ગુરુ નું વચન, નો ની નું ના. કઈ વિભક્તિ? ષષ્ઠી. ગુરુ નું વચન, નો ની નું ના, બરાબર. તો તત્પુરુષ વિભક્તિ દ્વારા થયેલો સમાસ, બરાબર. કયો સમાસ થશે? ષષ્ઠી તત્પુરુષ, બરાબર. આગળ વધીએ. સમાસ પ્રકાર લિખતો, બરાબર, સૌથી છેલ્લો સમાસ આપ્યો છે અહીંયા પંચરત્ન. સૌથી છેલ્લો સમાસ વિદ્યાર્થી મિત્રો, ઓપ્શનની જરૂરિયાત છે કે નથી આમાં? સૌથી છેલ્લો સમાસ છે. આપી દઉં ઓપ્શન કે તમે એમનામ કોમેન્ટ બોક્સમાં લખશો. ચાલો પ્રયાસ કરો, પ્રયાસ કરો, શબ્દને જોઈને પ્રયાસ કરો ઝડપથી. શું જવાબ આવતો હોવો જોઈએ? પંચરત્ન કયો સમાસ થશે? કેટલા રત્નો છે? પાંચ રત્નો આપેલા છે વિદ્યાર્થી મિત્રો. દ્વંદ્વ થશે નહીં, કર્મધારય નહીં, દ્વિગુ. શું કામ? સંખ્યા આપેલી છે અહીંયા, સંખ્યા કેટલી આપી છે? પાંચ રત્ન. કેટલા રત્ન? પાંચ રત્ન. તો પંચરત્ન કયો સમાસ થશે? દ્વિગુ, સંખ્યા દ્વારા ચાલુ થતો સમાસ, સંખ્યા પૂર્વો દ્વિગુ. આગળ વધીએ. સમાસ પ્રકાર લિખત સ્નાન શુદ્ધાય. એમાં આવે છે ગુણવતી કન્યા સ્નાન શુદ્ધાય તસ્મે અતિથયે સા ભોજનમ દત્તવતી. આવે છે ને, તસ્મે સ્નાન શુદ્ધાય, તે સ્નાનથી યુક્ત થયેલા. શું જવાબ આવશે? દ્વંદ્વ તો નહીં જ આવે, બરાબર, કેમ કે અહીંયા એક જ છે. ઝડપથી બે વૈધા વિદ્યાર્થી મિત્રો, બી અને સી. શું જવાબ આવશે? કેમાં ટીક કરું? આમાં કે આમાં? કેમાં ટીક કરું? ઝડપથી ઝડપથી વિદ્યાર્થી મિત્રો, શું જવાબ આવશે કોમેન્ટ બોક્સમાં લખો. સ્નાન શુદ્ધાય, તો કે સ્નાન થી શુદ્ધ થયેલા. સ્નાન થી શુદ્ધ થયેલા, થી હકી
વડે જેવા પ્રત્યયો કેમાં લાગે છે? તો કે તૃતીય વિભક્તિમાં લાગે, તો વિભક્તિ દ્વારા થતો સમાસ, તત્પુરુષ સમાસ. જવાબ શું આવશે આપણો? તત્પુરુષ. બરાબર, અવ્યયી ભાવ થશે નહીં, કેમ કે આમાં અવ્યયી લાગેલા નથી. ચલો આગળ વધીએ. બરાબર, સમાસ તમને એકદમ વ્યવસ્થિત રીતે સમજાઈ ગયા હશે. હવે આવે છે સંધિ. સંધિ બે માર્કની પૂછાય છે. સંધિ જોડો અને છોડો. આપણે બંને સંધિને એક સાથે સમજીએ. હા, સમજશું ને આપણે એક સાથે. હો, ચાલો. પ્રત્યુત્પન્ન મતિસ્ત તથા. ઓહો, બહુ મોટો શબ્દ આપી દીધો હે સાહેબ. છોડો જોઈએ એને, સંધિને. આની અંદર સૌ પ્રથમ ઈ જોવાનું કે શ, સ અને શ, તો આ ત્રણ પ્રકારના સ જેટલી જગ્યાએ હોય ને એની જગ્યાએ વિસર્ગ થાય. શું થાય? પેલા આપણે નિયમ જાણી લઈએ. તો કે સ સ સ જેટલી જગ્યાએ હોય એની જગ્યાએ શું થશે? તો કે વિસર્ગ થશે. હવે સંધિ છોડવાનો એક નિયમ છે. સંધિ છોડવાનો એક નિયમ છે. તો કે ઈ નામ હોય ને, નામ, ત્યાંથી સંધિ છૂટે. નામ હોય ને, પેલા નામ આવે અને પછી પ્લસ, અને પછી ત્યાંથી સંધિ છૂટી પડે. ભાઈ તમને ખબર હોવી જોઈએ કે આની અંદરથી નામ કયું છે. તો કે ભાઈ નામ છે પ્રત્યુત્પન્ન મતિ. પ્રત્યુત્પન્ન મતિ. બરાબર, તો પ્રત્યુત્પન્ન મતિ. પછી પાછળ શું વધ્યું? તો કે સ્તથા. બરાબર, કયો સ છે? તો કે સગડીનો સ છે. તો સગડીના સ ની જગ્યાએ શું થશે? વિસર્ગ. પ્રત્યુત્પન્ન મતિ. તનો શું થઈ જશે? વિસર્ગ. આ નામ લખી નાખ્યું આપણે. નામ પછી સંધિ છૂટી પાડી. બરાબર, તો અહીંયા શું થઈ જશે? વિસર્ગ થઈ જશે ભાઈ. પ્રત્યુત્પન્ન મતિ. તનો શું થશે? વિસર્ગ. એટલે પ્રત્યુત્પન્ન મતિ તથા. બરાબર બરાબર વિદ્યાર્થી મિત્રો, સમજાણું સંધિ કેવી રીતે આ છૂટી પડી. આગળ આપણે જોઈએ. બરાબર, જે જગ્યાએ ર આપેલો હશે, શું આપેલું હશે? ર આપેલો હશે. ર ની જગ્યાએ શું થશે? તો કે ર ની જગ્યાએ વિસર્ગ થશે. ર ની જગ્યાએ શું થશે? વિસર્ગ. કેવી રીતે? એનું ઉદાહરણ જોઈએ આપણે. પશુ રેવ. પશુ રેવ. તો અહીંયા નામ પછી સંધિ છૂટી પડે. નામ શું છે? પશુ. પશુ. ર નો શું થઈ જશે? વિસર્ગ. પછી પ્લસ, પછી રેવ છે એટલે એવ. પશુ એવ રૂપ બનશે, પશુ રેવ. ત્યાર પછી સંધિ નંબર 3 ઉકાર નો થશે વિસર્ગ, અને ગ ગ નો થશે અ. ઘણા વિદ્યાર્થી મિત્રો આને ગ બોલતા જ ના આવડતું હોય, એમ બોલે કે ડ. શું બોલે? ડ. આ તો તમે આને ડ સમજો તોય ભલે અને ગ સમજો તોય ભલે, આ ગ નો શું થશે? ઓકાર. અને ઓકાર નો શું થશે? વિસર્ગ. માનવોપી દેશોયમ. માનવોપી દેશોયમ. માનવો ડપી દેશો ડયમ. એવું ઘણા બોલતા હોય કે આને ડ બોલે, ગ બોલતા જ ન આવડે. માનવો અપી દેશોયમ. ચાલો વિદ્યાર્થી મિત્રો, આની સંધિ છૂટી પાડી આપણે. નામ પછી હંમેશા સંધિ છૂટી પડે. માનવો. ગ નો શું થશે? અકાર થશે. તો માનવ સ્વર છે એ ઓલરેડી આની અંદર ભળી ગયેલો જ છે. પ્લસ ગોપી. ગ નો શું થઈ જશે? અકાર. ઓપી. પછી
પછી શું છે તો કે દેશ, તો દે બરાબર, દેશો અયમ બરાબર, અહીંયા શું છે અકાર, શું છે દેશો અયમ, તો અકાર નો શું થશે વિસર્ગ, જે જગ્યાએ ઓ આપેલો હશે, જે જગ્યાએ ઓ આપેલો હશે તો ઓ નો શું થઈ જશે વિસર્ગ થઈ જશે, દેશ અયમ બરાબર, દેશોયમ માનવો અપી દેશોયમ. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ યનો મ થશે, યનો મ થઈ જશે, યનો શું થશે મ, જેમ કે વ્યંજનં ચ, વ્યંજન ચ, તો ય આવ્યો વ્યંજનં, વ્યંજનં ચ બરાબર. તો નામ શું છે વ્યંજન, વ્યંજન શાક બરાબર, તો આની સંધિ છૂટી પાડીએ આપણે, વ્યંજન, યનો શું થઈ જશે મકાર થઈ જશે, એટલે વ્યંજન મ પ્લસ ચ, વ્યંજનમ પ્લસ ચ, યકાર નો શું થઈ, યનો શું થઈ ગયો, યનો મ થઈ ગયો, શું થઈ ગયો મ. ત્યાર પછી ડબલ જ, જ નો શું થઈ જશે, ત, રૂપ છે અસ્માદ જનાત, અસ્માદ જનાત, અસ્મા બરાબર, અસ્માદ, જ નો શું થઈ જશે ત, ડબલ જ છે એટલે ડબલ જ ની અંદર થી એક જ નો શું થઈ જશે ત, અસ્માદ, અને બીજો જ એમ નામ ના, તો રૂપબૈનું અસ્માદ જનાત, અને દકાર નો થઈ જશે તકાર બરાબર, જેમ કે યદ ભદ્રમ, તો યદ બરાબર, યહ શબ્દ ભણી ગયા ને એમાં યદ આવે છે, તો યદ નું શું થઈ જશે યત પ્લસ ભદ્રમ બરાબર. આ સંધિના પાંચ નિયમ, સ સ સ ની જગ્યાએ શું થશે વિસર્ગ, સ સ નું શું થશે વિસર્ગ, ર ની જગ્યાએ વિસર્ગ, ઉકાર નો વિસર્ગ, અને ગ નો અ, ય નો મ, અને ડબલ જ હોય તો પેલા જ નો ત અને બાકીનું એમનમ, અને દકાર નો ત. પણ એક જ વસ્તુ ધ્યાનમાં રાખવાની, તો કે નામ પ્લસ, જે જગ્યાએ નામ હોય એ નામ પેલા પછી પ્લસ ની નિશાની અને પછી સંધિ, નામ પછી સંધિ છૂટી પડે, નામની પેલા સંધિ છૂટી પડે નહીં. આગળ વધીએ, અધો દત્તસ્ય સંધિ વિચ્છેદ દત્તેભ્ય વિકલ્પેભ્ય ચિત્વા લિખત પ્રગતિસ્તેષામ, શું આવશે જવાબ વિદ્યાર્થી મિત્રો, ઝડપથી ઝડપથી જવાબ આપો. તો છેલ્લો ટોપિક છે સંધિનો, ઝડપથી જવાબ આપો ભાઈ. અહીંયા ત્રણ સ આપેલા છે, સ સ અને સ, પ્રગતિ એટલે કે પ્રગતિ કરવી, તે સામ, તો સ આપેલો છે બરાબર, સ આપેલો છે તો સ ની જગ્યાએ શું થઈ જશે વિસર્ગ, તો જે જગ્યાએ ઈજ જોવાનું, પ્ર શું છે તો ઉપસર્ગ છે, વિસર્ગ છે તો કે વિસર્ગ એક જ જગ્યાએ છે, સ સ સ નો વિસર્ગ થાય તો વિસર્ગ વાળું એક જ છે બરાબર, તો આ થશે ભાઈ નહીં થાય, આશે નહીં થાય, કેમ કે પ્ર તો વિસર્ગ સાચો, પણ અહીંયા કેવું છે તો કે નામ છે, શું છે નામ છે, તો પ્રગતિહી બરાબર, શું થશે પ્રગતિ, સોરી પ્રગતિહી તેષામ બરાબર, સમજાણું વિદ્યાર્થી મિત્રો. આગળ વધીએ, અધો દત્તેભ્ય સંધિયુક્તમ વિકલ્પેભ્ય ચિત્વા લિખત, હવે અહીંયા સંધિ ઓલરેડી છૂટી પાડેલી જ છે, તમારે ભેગી કરવાની છે, શું કરવાનું છે ભેગું કરવાનું છે, કરો જોઈએ ભેગું, કેવી રીતે કરશો, સાધુ સેવિત પ્લસ અયમ,
વિસર્ગ કેનો થાય, કેના કેના વિસર્ગ થતા હતા? તો કે સ સ સ નો વિસર્ગ થતો હતો, પછી તો કે ર નો વિસર્ગ થતો હતો, પછી વિચારો વિચારો ઝડપથી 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 કોમેન્ટ બોક્સમાં લખો, ઝડપથી. ઓવો કંઈક આવું કંઈક નિશાની આવે અહીંયા, ડ જેને ગ આપણે બોલીએ. હવે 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 જુઓ જઈ, હવે તમને કયું સાચું લાગે છે? આ એ સાચું લાગે છે, બી લાગે છે, સી લાગે છે, કયું સાચું લાગે છે? ઝડપથી જવાબ આપો જઈ. ચાલો જોઈએ આપણે. ઓકાર શું થશે? વિસર્ગનો શું થશે? ઓકારનો વિસર્ગ થતો હોય તો વિસર્ગનો શું થાય? ઓકાર થાય. ઓકાર કઈ જગ્યાએ છે? તો કે અહીંયા એક જ જગ્યાએ છે, સાધુ સેવિતો. ઓ સાધુ સેવિતો યમ, જવાબ શું આવશે? એ અહીંયા શું છે? એકાર છે, અહીંયા આકાર છે. પણ આપણે ઓકારનો વિસર્ગ થાય તો વિસર્ગનો શું થઈ જાય? સંધિ જોડવાની અંદર ઓકાર થઈ જાય, છોડવાની અંદર વિસર્ગ થાય, તો જોડવાની અંદર ઓકાર થાય. બરાબર, આગળ વધીએ ઝડપથી વિદ્યાર્થી મિત્રો. અર્જુન પ્લસ અપી, શું આવશે જવાબમાં? અર્જુન પ્લસ ડપી, આપણે કહીએ ને અર્જુન પ્લસ ડપી, ડપી નહીં ભાઈ, અર્જુન પ્લસ અપી, રૂપ શું બનશે? ઝડપથી ઝડપથી વિસર્ગનો શું થાય? અહીંયા વિસર્ગ છે, વિસર્ગનો શું થાય? ઓકાર થાય. ઓકાર વાળું વાક્ય તો કે એક જ છે, અર્જુનો પી, જવાબ શું આવશે? અર્જુનો પી. બરાબર, ચાલો સૌથી છેલ્લો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો, છેલ્લો છેલ્લો લાસ્ટ પ્રશ્ન 34. અધો દત્તેભ્ય સંધિ વિચ્છેદ, સંધિ વિચ્છેદ દત્તેભ્ય વિકલ્પેભ્ય ચિત્વા લિખત. બરાબર, ત્રયોપી શું છે? ત્રયોપી, ચલો જવાબ આપો વિદ્યાર્થી મિત્રો, શું આવશે? ત્રય પ્લસ અપી, ત્રયો પ્લસ પી, કે ત્રય પી, શું આવશે જવાબ? શું આવવું જોઈએ? ઓકારનો, ઓકારનો શું થાય? વિસર્ગ થાય. તો વિસર્ગ વાળું વાક્ય તો કે બે છે, ત્રય પ્લસ પી કે ત્રય પ્લસ અપી. ભાઈ અહીંયા ગ છે, બરાબર, તો ગકાર ગ નો શું થાય? ગ નો અ થાય. શું થાય? ગ નો અ થાય. તો ગ પ્લસ અહીંયા અપી છે, નથી અહીંયા છે, આ છે, તો જવાબ શું આવશે? ત્રય પ્લસ અપી. સરસ, ચાલો વિદ્યાર્થી મિત્રો, તમને બધાને બધું જ સમજાઈ ગયું હશે એવી આશા રાખીએ છીએ, અને તમારી આવનારી કાલની એક્ઝામ માટે તમને બધાને ઓલ ધ બેસ્ટ. ચાલો, થેન્ક યુ.